हरे राम, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। हरे कृष्ण। बहुत सरस, બધાએ સાથે જપ કર્યો અને એકદમ જેને કહેવાય કે આપણને આનંદ આવે કે ભગવાન પોતે આપણી સમક્ષ જાણે આવી ગયા છે, આટલા બધા લોકો એક સાથે હરિનામ જપ કરે એનું તો ભાવ જ અલગ હોય. બહુ સરસ વાત છે. અને ખાસ કરીને હું જે યંગ ડેવોટીસ છે એમનો ખૂબ ખૂબ અભિવાદન કરું છું. કાલે પણ મેં કીધું હતું કે અનેક જન્મોની સુકૃતિ પછી એવું બને કે એકદમ અર્લી સ્ટેજ ઓફ લાઈફ, જીવનના બહુ જ શરૂઆતના વર્ષોમાં જે કહેવાય કે કૃષ્ણ ભાવનામૃત ભક્તિ અથવા તો ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ પ્રાપ્ત થાય. તો ઘણા બધાને હું જોઈ રહ્યો છું. અહીંયા આગળ આદિત્ય શાહ પ્રભુજી છે, જ્યોતિન્દ્ર ધોલકિયા પ્રભુજી છે, યોગેશ સોલંકી પ્રભુજી હતા. સો એમના તો સાથે જ બાળકો જોડાયેલા છે. જાણીને જોઈને ખૂબ જ જેને કહેવાય કે આપણને અત્યંત આનંદ થાય. એ સિવાય જેમને વિડીયો ઓન રાખીને માળા કરેલી છે એ બધાનું નામ હું લેવા માંગીશ જરૂર, કારણ કે વિડીયો ઓન હોય ને તો આપણને એકબીજાનો જેને કહેવાય કે સત્સંગ. એક મિનિટ કવર સમારો. હરે કૃષ્ણ. આપણને એકબીજાને જોઈને પણ ભગવાન સાથે કનેક્ટ થવાની ઈચ્છા થાય, એટલે વિડીયો ઓન હોવો બહુ જરૂરી છે. તો ડેઈલી અમે આ રીતે જ જપ કરીએ છીએ કે બધાનો વિડીયો ઓન ને ઓડિયો ઓફ. તો કેયુર પ્રભુજીએ વિડીયો ઓન સાથે વાત કરી, માળા કરી છે. જયશ્રી માતાજીએ વિડીયો ઓન સાથે માળા કરી છે. જલ્પા માતાજીએ, ખુશી માતાજી, યોગેશ પ્રભુજી, તેજસ પ્રભુજી, આદિત્ય પ્રભુજી, કૃષ્ણા પ્રભુજી, કેયુર પ્રભુજી, અમિતા માતાજી, રેયાંશ માતાજી, નામ કંઈક બીજું હશે, અહીંયા વિડીયોમાં કંઈક બીજું લખેલું આવે છે, યેશાબેન માતાજી, દેન પાછો બીજો કંઈક નંબર છે 70FD3CDB માતાજી, થેન્ક યુ. આઈફોન માતાજી, કારણ કે આ બધા નામ અહીંયા દેખાય જ મારે તો બોલવા પડે, એટલે મને ખ્યાલ ના હોય કે શું સાચું નામ છે. જિગીશા માતાજી અને જ્યોતિન્દ્ર પ્રભુજી, તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. કોઈનું નામ રહી ગયું હોય તો ક્ષમા કરજો, પણ જરૂર આ રીતે શક્ય હોય તો સમય કાઢીને થોડા વહેલા આવો અને આપણે સામે એકબીજાની સામે જપ કરીએ. બહુ સરસ. ખાસ કરીને યોગેશ પ્રભુજી તમારી સાથે છે, એમનું નામ શું છે? અને જ્યોતિન્દ્ર પ્રભુજી તમારી સાથે છે, એમનું નામ શું છે? યંગ ડેવોટીસ. હરે કૃષ્ણ. તમે વિડીયો ઓડિયો ઓન કરી શકો છો. સોહમ ધોળકિયા. સોહમ ધોળકિયા. હરે કૃષ્ણ. સોહમ પ્રભુ. વેરી નાઇસ. હેપી ટુ સી યુ. અને યોગેશ પ્રભુજી. હરે કૃષ્ણ. મંત્ર સંતોષી. રિપીટ કરજો. મંત્ર પ્રભુ. યસ, વેરી નાઇસ. મંત્ર પ્રભુ, વેલકમ. થેન્ક યુ વેરી મચ. ઓકે, બહુ સરસ. યસ, ઓકે. તો આપણે આપણી પાસે હજી ટાઈમ છે.
No, very less time. I can't say this. But still આપણે maybe 1 minute નું પણ કીર્તન કરીએ માતાજી. કીર્તન is very important. Yes, yes, Babaji. And we will immediately start. Hare Krishna, everyone. Namo Vishnupadaya Krishna Pristhaya Bhutale Srimati Bhakti Vedanta Swami Iti Namine Namaste Saraswati Deve Gauravani Pracharine Nirvisheshai Shunyavadi Paschatya Deshitarine Jai Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Shrivasadi Gaur Bhakta Vrinda Hare Krishna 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 Hare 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 Rama Ram Rama Hare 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 Krishna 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 Hare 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 Rama Ram Rama Hare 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 Krishna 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 Hare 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 Rama Ram Rama Hare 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 Krishna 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 Hare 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 Rama Ram Rama Hare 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 Krishna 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 Hare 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 Rama Ram Rama Hare Hare Jai Nitai Gauranga Jaya Nitai Gauranga Jaya Nitai Gauranga Jaya Nitai Gauranga Jai Radha Krishna Chandra Radhe Jai Shri Radhe Govinda Jai Shri Radhe Govinda Jai Srila Prabhupada Jai Srila Prabhupada Hare Krishna. Hare Krishna. Thank you માતાજી. Hare Krishna. Welcome everybody. ખૂબ સ્વાગત છે તમારું બધાનું. ઇન્ડિવિડ્યુઅલી પ્રત્યેક જણનું સ્વાગત કરું છું વિશ્વના સૌથી મોટા ભગવદ્ ગીતાના અભિયાનમાં. જેવી રીતે આપણે ગઈકાલે વાત થઈ એમ 5 લાખ કરતા વધારે લોકો આમાં લાભાન્વિત થયા છે અને મને ખૂબ આનંદ થાય છે કે આપ સૌ પણ આપનો કિંમતી સમય કાઢીને આજે ભગવદ્ ગીતાનું અલભ્ય જ્ઞાન છે જે આપણા આ જીવનમાં અને જીવનના બાદ પણ આપણી સાથે રહે છે એવું જ્ઞાન જે છે એના એ જ્ઞાન મેળવવા એ જ્ઞાનમાં ડૂબકી મારવા માટે આપણે બધા અહીંયા એક સાથે એકઠા થયા છીએ. ભલે આપણી જગ્યાઓ અલગ હોય, વિશ્વમાં અલગ અલગ ખૂણે હોઈએ આપણે, પણ છતાં પણ જ્યારે એક સાથે એક ફલક પર ટેકનોલોજીના માધ્યમથી જ્યારે આપણે ભેગા થઈએ છીએ ત્યારે એવું જ એક દ્રશ્ય રચાય છે કે જ્યારે ભગવાન એમના ધામમાં એમના ભક્તોથી વીંટળાયેલા ઘેરાયેલા હોય એ ટાઈપનું એક સરસ દ્રશ્ય બને. રાઈટ. તો આ જે અદ્ભુત જ્ઞાન ગંગા છે ગીતાની એની આપણે શરૂઆત કરીએ. અને શરૂઆત કરતા પહેલા થોડુંક રિકેપ આપણે ગઈકાલના અધ્યાયનું પણ કરીશું. તો we will start. It is already 9:09. So not to stretch it further, let us invite the auspiciousness, Mangalacharan, exhort, and then we will start. Srila Prabhupada ki jai, Shri Gurudev ki jai. Om Ajnanatimirandhasya Jnananjana Salakaya Chakshur Unmilitam Yena Tasmai Shri Guruve Namah. Shri Chaitanya Manobhishtam Sthapitam Yena Bhutale Swayam Rupam Kadamayam Dadati Swapadantikam Vandeham Shri Gurum Shri Yutam Padakamalam Shri Gurum Vaishnavanscha
श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तान् सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देव श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद की जय। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण। ओके, ગઈકાલનો અધ્યાય આપણો જે હતો પહેલો જ અધ્યાય હતો અને એમાં આપણે બહુ જેને કહેવાય કે ત્રણ વ્યક્તિઓના માનસિક ભાવ એટલે કોન્શિયસનેસ જોઈ હતી, રાઈટ? તો હું જાણવા માંગુ છું કે ત્રણ વ્યક્તિઓ કોણ હતી કે જેની કોન્શિયસનેસ ઉપર, જેની માનસિક ચેતના ઉપર જ આખો પહેલો અધ્યાય જે છે એ એના ઉપર આપવામાં આવ્યો છે. ખુશી માતાજી, જેનો હેન્ડ રેઇઝ હોય એને તમે અનમ્યુટ કરી શકો છો. અને ખાસ કરીને હું વિનંતી કરું છું કે જે નવા આ બેચમાં જે આવેલા છે એ લોકોને તક આપવામાં આવે તો વધારે સારું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ જરા વધારજો, અવાજ ઓછો સંભળાય છે. હરે કૃષ્ણ. ઇઝ ઇટ ઓલ રાઈટ ઓર હજી બી પ્રોબ્લેમ છે? થોડોક વધારો અવાજ. વેલ ઓડિબલ છે પ્રભુજી. કેવર પ્રભુ, તમારે ત્યાંથી કદાચ થોડું નેટવર્ક ઇશ્યુઝ હોય તો ચેક કરજો. અચ્છા, ઓકે. ઓડિબલ છે બહુ સારી રીતે. ઓકે પ્રભુજી, આદિત્ય પ્રભુને કર્યા છે અનમ્યુટ. ઓકે, આદિત્ય પ્રભુ પ્લીઝ. હરે કૃષ્ણ પ્રભુ, કાલે આપણે જોયું હતું કે દુર્યોધન, ધૃતરાષ્ટ્ર અને અર્જુન તેની કોન્શિયસનેસ પર આખું પહેલું અધ્યાય છે. બહુ જ સરસ, બહુ જ સરસ આદિત્ય પ્રભુ, થેન્ક યુ વેરી મચ. ખૂબ આનંદ આવે છે કે જ્યારે પાર્ટિસિપન્ટ્સ એમાંથી જે હોય ઇન્ફોર્મેશનને બરાબર યાદ રાખીને એને રજૂ કરી શકે છે. બહુ જ મોટી વાત છે. ઓકે, બીજો પ્રશ્ન આપણે પૂછીએ, કારણ કે બીજા જે આગળના અધ્યાયનું રિપીટેશન છે ને એ ક્વેશ્ચન આન્સરથી કરવાથી ઇટ વિલ બી મોર મેમોરેબલ અને વધારે આપણને આનંદ આવે એમાં. ઓકે, તો અર્જુને 4 કારણ કીધા હતા કે જેના કારણે એને લડવું નથી. તો ખુશી માતાજી, તમે કોઈ પણ જે પાર્ટિસિપન્ટ છે એમને અનમ્યુટ કરી શકો છો કે જેને. પારુલ મહેતા માતાજી ને કર્યા છે અનમ્યુટ. ઓકે, હરે કૃષ્ણ પારુલ માતાજી, તમે પોતાના. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. અર્જુનના 4 કારણોમાં એક તો હતું કે એમને ડર હતો કે એમને પાપ લાગશે, કે આટલા બધાનું એનું થશે. બરાબર છે. પછી બધાનું એક શું કહેવાય કે બધા લોકોનો વિનાશ બહુ થઈ જશે ધરતી પર, એટલે આગળની પેઢીને કેવી રીતે જવાબ આપવો. યસ, બરાબર છે, સાચી વાત છે. અને એકચ્યુઅલી યાદ આવે છે પણ મોઢા પર એક ઘણીવાર આપણે. કશો વાંધો નહીં. ખુશી માતાજી, બીજા કોઈને પણ આપણે લાભ. નિહારિકા માતાજીને કર્યા. યસ, નિહારિકા માતાજી. કરુણા હતું. હા, બરાબર છે. એને કોઈ વાતનો આનંદ નતો, કોઈને મતલબ યુદ્ધ જીતવામાં. યસ. પછી પાપનો ડર હતો. બરાબર છે. અને કૌટુંબિક પરંપરાઓનો પણ એને થોડુંક એ હતું. બરાબર છે, એકદમ બરાબર છે. થેન્ક યુ વેરી મચ નિહારિકા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો તમે બરાબર જવાબ આપ્યો છે અને ક્લાસ નોટ્સમાં પણ આ વસ્તુ છે. તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ એ છે કે અર્જુને 4 કારણો કીધા જેના કારણે એને લડવું નથી. અને આપણા બધા જીવનમાં એની સાથે આપણે કનેક્ટ કરી શકીએ, રાઈટ? ઘણીવાર આપણે જે કામ કરતા હોઈએ આપણને એમ લાગે કે આ કામ ખરેખર યોગ્ય છે કે નહીં. એના ઘણા અલગ અલગ કારણો હોય, આપણા કારણ હોય, પણ એ જ કારણોથી આપણે હંમેશા અસંયમમાં ઘણીવાર રહેતા હોઈએ છીએ. તો એવું જ અર્જુનના કેસમાં ભગવાને બનાવ્યું અને આપણા માટે બનાવ્યું કે જેથી કરીને આપણને આ જ્ઞાન મળે. બીજું
કે શરૂઆતમાં જ જે આપણે જોયું કે ઘણા બધા પરિબળો એવા હતા કે જે પાંડવોની ફેવરમાં હતા, અને એમાં સૌથી મોટું જે પરિબળ હતું એ એક હતું જે તમારામાંથી કોઈ મને કહી શકે છે કે એમ ઘણા બધા ફેક્ટર્સ હતા વિચ વેર ફેવરિંગ પાંડવ્સ, બટ એક ફેક્ટર એવું છે કે જે સૌથી વધારે મહત્વનું છે. હરે કૃષ્ણ. પરેશ પ્રભુને કર્યા છે. એક જે તમે જે કીધું ફેક્ટર એ ધર્મ ક્ષેત્ર હતું. એ પણ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે પરેશ પ્રભુ. યસ. બીજું એક પણ જે કહેવાય કારણ છે જે સૌથી મોટું છે, ધર્મક્ષેત્ર છે ને પાંડવો ધર્મની સાઈડ હતા, એ પણ જેને કહેવાય કે એક મોટું કારણ છે. એ ઉપરાંત જો તમે કહી શકો તો. હરે કૃષ્ણ. નીતિ માતાજીને પણ કર્યા છે. ઓકે, યસ. કૃષ્ણ સૌથી વધારે તો કૃષ્ણ ભગવાન અર્જુનની સાથે છે, એ સૌથી મોટું પ્લસ પોઈન્ટ છે. હરી બોલ, હરી બોલ. બહુ સરસ નિધિ માતાજી. થેન્ક યુ પરેશ પ્રભુ. થેન્ક યુ નિધિ માતાજી. સરસ. મોટામાં મોટું કારણ છે કૃષ્ણજી. એટલે આપણે પણ આપણા જીવનમાં જો કૃષ્ણજીને આપણા સાઈડમાં લઈ આવશું, આપણી ફેવરમાં કે આપણા કેમ્પમાં લઈ આવશું, તો આપણો પણ આ ભૌતિક જીવનમાં વિજય નિશ્ચિત છે. અને એ વિજય એટલે કેવો વિજય હોય? કૃષ્ણજી આપણી સાઈડ હોય તો ન કેવળ આધ્યાત્મિક રીતે પણ આપણે આગળ વધીએ, જે આપણું મેઇન મનુષ્ય જન્મ મેળવવાનું કારણ છે, પણ ભૌતિક રીતે પણ, મતલબ કે આ જે સંસાર છે એમાં પણ આપણે દરેક રીતે વિજય નિવડવા માટે સામર્થ્યવાન નીવડીએ. કારણ કે આપણે દર જગ્યાએ આપણને ધર્મક્ષેત્ર ન મળે, રાઈટ? આપણે ધર્મની સાઈડ હોઈએ પણ આપણને ધર્મક્ષેત્ર ના મળે. આપણને અર્જુન જેવો અગ્નિરથ ના મળે. આપણે અહીંયા આગળ અગ્નિરથ જોઈએ કે એવું કોઈ વ્હીકલ જોઈએ, રાઈટ? અહીંયા આગળ કરવા એવું બધું આપણને ન મળે. આપણી જોડે ગાંડીવ નથી. ગાંડીવ એટલે એવી શક્તિઓ કે એવી સ્કિલ્સ આપણી જોડે ના પણ હોય. પણ આ બધું જ ના હોય ને તો ચાલે. એક જ ફેક્ટર છે કે કૃષ્ણજી આપણી સાઈડ હોય તો બાકી બધું ફેવરમાં થઈ જાય. એટલે એટલા માટે આપણે આ જ્ઞાન ગંગાજમાં ડૂબકી મારી રહ્યા છીએ કે વોટ ઇઝ ધ મેઇન થિંગ. ઘણા બધા કારણ છે. તો આપણે જે દાખલા તરીકે અત્યારે આપણે પહેલા જપ કરીએ છીએ, શેના માટે કરીએ છીએ? કે કૃષ્ણજી જો ફેવરમાં આવશે ને તો આ ગીતાનું જ્ઞાન મને, જેને કહેવાય કે એમાં મારામાં થોડુંક ઉતારવામાં મને બહુ જ, જેને કહેવાય કે સરળતા મળશે એમના આશીર્વાદથી, એટલે કરીએ છીએ. બીજું વાત જે આપણે ગઈકાલે જે કવર કર્યું એમાં એક પોઈન્ટ એડ કરવાનો છે મારે, કે જ્યારે અર્જુન ભગવાનને એવું કહે છે કે રથને વચ્ચે લઈ લો, તો એ ભગવાનને અચ્યુત કહીને બોલાવે છે. એકચ્યુઅલી અર્જુને ભગવાનને આખી ગીતામાં 68 અલગ અલગ નામથી બોલાયેલા છે, અને ભગવાન અર્જુનને 23 અલગ અલગ નામથી બોલાવે છે આખી ગીતામાં, અલગ અલગ જગ્યાએ. હવે આ આખું જે નામનું જે કહેવાય ને કે કારણ, એ આખું સાયન્ટિફિક છે. જ્યારે જે નામ બોલે છે ત્યારે એ નામની પાછળનો જે મિનિંગ છે, એ મતલબ છે, એ મતલબ બહુ મહત્વનો હોય છે. એટલા માટે એ કારણ લઈને અર્જુન બોલતો હોય છે. અચ્યુત કહે છે ભગવાનને. કોઈ મને કહેશે અચ્યુતનો મતલબ શું થાય? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 70FD3CDB માતાજીને અનમ્યુટ કરી. હા માતાજી, પહેલા તમે તમારું નામ બોલી જાઓ, કારણ કે મેં તમારું. હા, વંદના મહેતા. હા માતાજી, વંદના માતાજી. યસ. હાજી. મુખ્ય વસ્તુ એ છે, તમારો પ્રશ્ન હતો અચ્યુત એટલે શું? અચ્યુત. હા, અચ્યુત એને જો ક્યારેય ચ્યુત નથી થતો, પોતાના નિશ્ચયમાંથી, પોતાના જે કોઈ દ્રઢ નિર્ધાર છે એમાંથી ક્યારેય વિચલિત ન થાય, ચલિત ન થાય, તે અચ્યુત. હરે કૃષ્ણ. બહુ સરસ. થેન્ક યુ માતાજી. એકદમ પરફેક્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અને અહીંયા આગળ એટલા માટે એમને અચ્યુત કહે છે અર્જુન, કારણ કે એને મનમાં થોડી એમ તો લાગે છે કે શું આગળ સિચ્યુએશન હશે. અને ભગવાન જે છે ને એ અચ્યુત એટલા માટે છે કે ભક્તના કામ માટે અચૂકાઈને ઉભા રહે છે. પેલા નરસિંહ મહેતાનું ગીત છે ને કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગિરધારી. એટલે ઊંડી લખે છે, એને ખબર નથી હોતી કે સામળસા નામનો શેઠ છે કે નહીં, પણ એ ભગવાનના નામે ઊંડી લખે છે. અને પેલા જે શેઠિયા હોય છે દ્વારકામાં જઈને શોધે છે, તો ભગવાન સામળસા શેઠ બનીને આવે છે અને એ ઊંડી લઈને સામે એના પૈસા આપી દે છે, રાઈટ? એટલે ભગવાન જે છે એ એમની ફરજમાંથી કદી હલતા નથી. એટલે ટાઈમ પહેલા આવીને ઉભા રહે કે આટલા વાગે જરૂર હોય આપણને, તો એની 5 મિનિટ પહેલા આવીને ઉભા રહે. તમે બધા કેવા 40 જણા લગભગ 8:30 થી બી પહેલા આવી ગયા હતા. એટલે ભગવાન એવા છે કે એમના કામ, ભક્તના કામ માટે બધું પડતું મૂકીને પહોંચી જાય છે. સો દેટ ઇઝ વન પોઈન્ટ. અને ભગવાનને જે છે ને,
ભક્તના સેવક બનવું બહુ ગમે છે. એટલે આપણે એમાં ભગવાન જે છે સારથી છે એ વાત કરી, રાઈટ? તો એ આમ તો ભગવાન હોવાના કારણે એમને રથી હોવું જોઈએ અને બીજા કોઈએ અર્જુને કે કોઈએ સારથી હોવું જોઈએ, પણ એ બધું મૂકીને ભક્તની સેવા કરવા આવી ગયા એટલે એમને બહુ જ ગમે છે. આપણે ભગવાનની અનેક કથાઓ તો પ્રચલિત છે, પણ અહીંયા આગળ પણ યુદ્ધના મેદાનમાં અર્જુનનો રથ લીધો છે એમને હાથમાં. એવી જ રીતે જ્યારે જ્યારે આપણે આપણા જીવનમાં કૃષ્ણજીને ઉતારીએ છીએ ત્યારે ત્યારે આપણા જીવનનો રથ એ ચલાવતા હોય છે. એક એમાં સ્ટોરી છે કે એક ભક્ત હોય છે, એને જીવનમાં છેલ્લે તકલીફ હોય છે, એટલે પછી જ્યારે એ દેહ છોડે છે તો ભગવાન આવે છે અને એને લેવા માટે, અને એ જતા હોય છે તો એ પૂછે છે કે પ્રભુ તમે હું તો તમારો ભક્ત છું, તમે મારી સાથે હતા કે શું? એટલે ભગવાન કે ચાલ હું તને બતાવું. સમુદ્રના કિનારે ત્યાં આગળ જોયું કે જો આ તારા પગલા છે ને એની બાજુમાં મારા પગલા પણ છે, તે જોયું. એટલે હું તારી સાથે જ ચાલતો હતો આખા જીવન દરમિયાન, પણ થોડુંક આગળ ગયા ને તો જોયું તો ખાલી 2 પગલા જ હતા, એટલે એક જ જણના પગલા હતા, બીજાના નતા. એટલે ભક્ત કે જોયું ભગવાન, મારા જીવનમાં જયારે સૌથી વધારે મુશ્કેલી આવી ને ત્યારે હું એકલો જ હતો, તમે જતા રહ્યા હતા. એટલે ભગવાન હસતા હસતા કહે છે કે જે પગલા છે ને મારા પગલા છે અને મેં તને મારા ખોળામાં ઉપાડી લીધો હતો, એટલે તારો સુઈનો ઘા 100 થી ટળી ગયો હતો. તને એવું લાગે કે આટલું બધું પ્રોબ્લેમ્સ હતો, પણ એ પ્રોબ્લેમ્સ બહુ મોટા પ્રોબ્લેમનો એક નાનો, જેને કહેવાય 1000મો કે 1,00,000મો ભાગ જ તને અનુભવ કરાવ્યો છે. એટલે દેટ ઇઝ વોટ ઓલ ઇટ ઇઝ. ઓકે, તો આ સાથે ચેપ્ટર 1 નું આપણે રિવિઝન પૂરું કર્યું છે. ધૃતરાષ્ટ્રની પૂછા, દુર્યોધનનો ડર, શંખ ફૂંકાય છે, અર્જુન જોવે છે અને અર્જુન લડવાની ના પાડે છે. ધીઝ આર ઓલ ધ રીઝન્સ. બીજા અધ્યાયને ગીતાનો સારાંશ કહેવામાં આવે છે, કારણ કે અર્જુનના બધા જ પ્રશ્નોનો જવાબ જે છે એ આમાં મળી જાય છે. અર્જુને કયા કયા પ્રશ્નો કરેલા કે મને આટલા બધા લોકોને મારવા નથી. આપણે શું વાત કરી હતી? કરોડો લોકો મૃત્યુ થયા છે આ જે મહાભારતના યુદ્ધમાં, અને અર્જુન મહાબાહુ હતો, શક્તિશાળી હતો, પણ ભક્તો હોવાના કારણે એનામાં અમુક ક્વોલિટીઝ હતી, રાઈટ? આપણને ક્યારેક કોઈને મારવાની ઈચ્છા ના થાય તો સમજવું કે દેટ ઇઝ માય પ્લસ પોઈન્ટ. એવું નથી કે નબળાઈ છે, રાઈટ? તો એ કરુણા છે. બીજું કે મારા સગાવાલા મરી જાય તો હું શું આનંદ કરવાનો. ત્રીજું પાપ લાગે, કૌટુંબિક પરંપરાઓ નાશ થશે, અને ઇઝ નોટ ડિસાઇઝિવ. ઓકે, સો ધેટ્સ એન્ડ્સ એન્ડ 2.7 ચેપ્ટર 2 શ્લોક નંબર 7. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક. આખી ભગવદ્ ગીતા લોકો એમ કે 1 કલાકમાં કહી દે, કોઈ 2 કલાકમાં કહી દે, કોઈ 40 મિનિટમાં કહી દે. એક જ સેકન્ડની અંદર જો ભગવદ્ ગીતા કેવી હોય તો આ શ્લોકમાંથી આપણને ભગવદ્ ગીતા મળે છે. આ શ્લોકમાં અર્જુનજી બહુ જ જેને કહેવાય અદ્ભુત, જેને કહેવાય ને કે પોઝિશન ચેન્જ. તમને ખ્યાલ હશે ઘણીવાર ક્રિકેટમાં તમને ખ્યાલ હોય કે વિકેટ પડી જાય, પહેલી વિકેટ, અને બહુ જ મોટો સ્કોર કરવાનો હોય તો જે પૂંછડીઓ કોઈ બેટ્સમેન હોય એને નાઇટ વોચમેન તરીકે મોકલવામાં આવે, રાઈટ? ખ્યાલ છે ને કે સેકન્ડ નંબર કે થર્ડ નંબર ઉપર પાછળનો બેટ્સમેન આવી જાય અને એ ધુઆધાર બલ્લેબાજી કરી અને ટ્રાય કરે કે ટીમની એવરેજ બહુ હાઈ થઈ જાય અને પ્રેશર લો થઈ જાય, રાઈટ? તો એવી રીતે પોઝિશન ચેન્જ કરવાનું આ ઉદાહરણ છે, અહીંયા આગળ પણ લાગુ પડે છે કે અર્જુન અત્યાર સુધી ભગવાનના મિત્ર તરીકે વર્તન કરતો હતો કે આઈ એમ હિઝ ફ્રેન્ડ, અને ભગવાને કીધું કે રથને બેની વચ્ચે લઈ જાઓ, ભગવાન લઈ ગયા અને એ બધું જોતો હતો અને બધું બોલ્યો. હવે એને લાગ્યું કે નાઉ ઇટ ઇઝ ઇનફ, હવે આ મારાથી જીરવાશે નહીં, કારણ કે ક્ષત્રિય હતો ને. ક્ષત્રિય એ વખતે શું કે બાળપણથી જ જેના જેવા ગુણો હોય, ગુણ અને કર્મ પ્રમાણેની સોસાયટી હતી, જન્મ પ્રમાણેની સોસાયટી નથી કે જન્મથી જ માણસ ક્ષત્રિય હોય, જન્મથી જ માણસ શુદ્ર હોય, જન્મથી જ બ્રાહ્મણ હોય, નહીં. ક્લિયરલી ભગવાન આગળ કહેશે અધ્યાયમાં ગુણ કર્મ વિભાગ છે. એટલે જે આશ્રમમાં જાય બાળકો ત્યારે એક જ પિતાના સમજો 2 બાળક હોય કે 3 બાળક હોય, એક બાળકને સમજો કે મંત્ર બોલવામાં અને વેદાધ્યાયનમાં રસ હોય તો એ બ્રાહ્મણ બને. બીજો બાળક જે કશું જેને કહેવાય કે ઇન્દ્રિય તૃપ્તિમાંથી બહાર જ ના આવતો હોય તો એને પાછો મોકલી દેવામાં આવે કે એને કોઈ જ્ઞાનની જરૂર નથી, એ શુદ્ર બનશે. ત્રીજો બાળક જો સુરવીર હોય તો એને ક્ષત્રિય બનાવવામાં આવે. એટલે એવી રીતે અર્જુનનું આખું ઉછેર જે છે ક્ષત્રિય તરીકે થયો હતો. અને ક્ષત્રિય એટલે એવું કે જ્યારે મૃત્યુનો સમય આવે ને તો પણ ડગે નહીં. એમ લડવામાં કોઈ એને બોલાવે લડવા માટે તો એ ડગે નહીં. એ ટાઈપનું આખી મેન્ટાલિટી બાળપણથી ક્રિએટ કરવામાં આવતી. અર્જુનને ખબર પડી કે હું ક્ષત્રિય છું છતાં પણ મને લડવું નથી એવો ભાવ જાગ્યો, એટલે નક્કી દાળમાં કંઈક કાળું છે. એટલા માટે આખી પોઝિશન ચેન્જ કરે છે અને ભગવાનના મિત્રમાંથી હવે શિષ્યત્વ ગ્રહણ કરે છે. બહુ જ જેને કહેવાય અદ્ભુત શ્લોક છે આર્યો. હું રિક્વેસ્ટ કરું તમારામાંથી કોઈ જો આ શ્લોક સરસ રીતે વાંચી બતાવે તો, કારણ કે આ શ્લોક જેને કહેવાય કે આ શ્લોક ના હોત ને તો ગીતા ના બોલાઈ હોત.
અર્જુનજીના મોંએથી આ શબ્દો નીકળ્યા માટે આપણને ગીતા મળી. તો હજી સુધી જે ના બોલ્યું હોય એવી કોઈ વ્યક્તિ આ શ્લોક ગાઈ બતાવશે તો ખૂબ આનંદ થશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જયશ્રી દેસાઈ માતાજી, તમે હોલ્ડ કરો, બીજું હા. કોઈ વાંચી શકતું હોય તો. યસ. એનીબડી હેઝ રેઝ ધ હેન્ડ? ચારુ માતાજી. ચારુ માતાજી, યસ. મને શ્લોક દેખાતો નથી. હરે કૃષ્ણ માતાજી. જલ્પા માતાજી. હા, હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ. દેખાય છે તમને માતાજી શ્લોક? ના, મને શ્લોક નથી દેખાતો. એટલે પ્રભુજી આ ઇંગ્લિશમાં શ્લોક છે એટલા માટે. હા. ઓકે, ધેટ મે બી ધ પ્રોબ્લેમ. બીજું કોઈ વાંચી શકે છે? 2 જણાએ હાથ ઊંચા કર્યા છે. હવે મને દેખાયો. ઓકે, યસ. હા, ઓકે. ગુજરાતીમાં જ વાંચો ને? ઓકે, ગુજરાતીમાં વાંચો. ફાઇન, ચાલો. હવે હું સંકુચિતતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારા માટે કલ્યાણકારી હોય તેનું ચોક્કસ કથન કરો. હવે હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. મને ઉપદેશ આપવાની કૃપા કરો. થેન્ક યુ માતાજી, બહુ સરસ. થેન્ક યુ. એક ભાવ આવે ને આ શબ્દો બોલવામાં. અને તમને બધાને કહી દઉં કે આ જે વસ્તુ છે, આ જે ભાવ છે, એ ભાવ ભગવદ્ ગીતાને 1 સેકન્ડમાં કહેવા માટેનો ભાવ છે. ભગવત શરણાગતિ એટલું બોલો એટલે આખી ભગવદ્ ગીતા આવી ગઈ. શરણાગતિથી જ આપણી જે યાત્રા છે એનો પ્રારંભ થાય છે. જેટલી શરણાગતિ વધારે એટલું ગીતાનું જ્ઞાન અંદર વધારે ઉતરે. સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ માળા કરીએ છીએ એનું કારણ શું છે? આપણે એટલા માટે જ કરીએ છીએ, શરણાગતિ વધે આપણી. તો અર્જુન જે છે અહીંયા આગળ એ રોલ ચેન્જ કરીને હવે નીચે બેસી ગયો. જુઓ એના હાથ જોડે છે. ઇસ્કોનના જેટલા બી પેઇન્ટિંગ છે ને એ ઇસ્કોનના જે ભક્તો છે એમને દોરેલા છે. કોઈ મહાન ચિત્રકારો નથી એ બધા. પ્રભુપાદ જે હતા એમની પાસે આ બધા જયારે ભક્તો આવ્યા એમણે તો એકચ્યુઅલી ભારતનો ડ્રેસ પણ નહીં જોયેલો, કે પિતાંબર કે ધોતિયું કે કુર્તો કે એવું કશું એમને જોયેલું નહીં. એટલે પ્રભુપાદ એને વર્ણન કરતા અને એ બધા ચિત્રકામ પણ શીખે ને જાતે સાથે ચિત્રો પણ કરે. અને છેલ્લે તો એટલા મહાન ચિત્રકાર બની ગયા એ બધા કે એમનું જે પેઇન્ટિંગ્સ છે એ દુર્લભ થઈ ગયા એમ. એટલે આ જે ચિત્ર છે, તમે અર્જુનનો ભાવ જુઓ, એની આંખોમાં તમે કરુણા જુઓ અને 2 હાથ જોડીને જે શરણાગતિ છે અને ભગવાન એકદમ કરુણા જે કહેવાય કે સ્મિત સાથે જોઈ રહ્યા છે. તો આ જે શ્લોક છે, કાર્પણ્ય દોષો ઉપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યત શ્રેયસ્યાન નિશ્ચિતમ બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહમ સાધિતમામ ત્વામ પ્રપન્નમ. હવે જો ડોક્ટર પાસે જઈએ ને તો પછી કહેવું પડે શું પ્રોબ્લેમ છે, રાઈટ? ડોક્ટર તો પછી જાતે એમને ખબર ના પડે કે તમને પેટમાં આ બાજુ દુખાય છે કે પેલી બાજુ દુખાય છે, ચૂંક આવે છે કે કન્ટિન્યુઅસ દુખાયા કરે છે, રાઈટ? આ બધું આપણે કહેવું પડે. એટલે અર્જુન જે છે નિખાલસ છે. નહીં તો બીજો કોઈ હોય તો દબાવી રાખે, સાચું કે નહીં કે મને ડર લાગે છે. પણ આ તો અર્જુન છે ને, આટલો મહાન યોદ્ધો છે, છતાંય એને કીધું કે કાર્પણ્ય દોષો એટલે મને દુર્બળતા લાગે છે. કહી દીધું એને ખબર છે કે કૃષ્ણ જ મોટા ડોક્ટર છે, બરાબર? અને કોઈ પણ પરિસ્થિતિમાંથી બહાર કાઢવા વાળા ડોક્ટર જે છે એ આ જ છે. અને એની પાસે હું બેઠો છું તો મારું સાચું જેને કહેવાય નિદાન થશે. આપણે ડોક્ટર પાસે જઈએ, ડોક્ટર જજમેન્ટ ના, એમને એમ લાગે કે કંઈક કોમ્પ્લેક્શન લાગે છે તો તરત ટેસ્ટ કરાવવા મોકલી દે કે તમે આ 4-5 ટેસ્ટ કરી આવો અને એના પછી આપણે જજમેન્ટ લઈએ કે આ જે કારણ છે એ શું છે, ટાઇફોઇડ છે, કોલેરા છે, કોરોના છે, શું છે, રાઈટ? તો એવી રીતે અહીંયા આગળ અર્જુન જે છે એ પોતાનો પ્રોબ્લેમ કહે છે કે મને દુર્બળતા લાગે છે. બીજું, હું મારો કર્તવ્ય ભૂલી ગયો છું. ઘણીવાર આપણને એવું થાય ને, ઇવન વિદ્યાર્થી હોય તો એમ થાય કે આટલું બધું કામ કરું છું, પરીક્ષામાં માર્ક કેમ નથી આવતા, રાઈટ? પછી કોઈ પ્રોફેશનલ હોય તો એને એવું થાય કે હું આટલું બધું ઓફિસમાં કામ કરું છું તો મારું પરફોર્મન્સ જે કહેવાય એ કેમ આટલું બધું નથી દેખાતું, રાઈટ? મને એટલું બધું સેલરી કેમ નથી મળતું? એટલે એવા બધા જાતના પ્રશ્નો હોય. પણ અર્જુન કહે છે મને મારું કર્તવ્ય નથી દેખાતું, હું મારી સ્વસ્થતા ખોઈ બેઠો છું. અને કાલે મેં તમને મતલબ બતાવેલો શ્રેય અને પ્રેય. અર્જુન અહીંયા બહુ જ ક્લિયરલી કહે છે કે તમે મારું શ્રેય, યસ શ્રેયસ ત્યાન નિશ્ચિતમ બ્રૂહિતન્મે, રાઈટ?
શ્રેય એટલે શું? આપણે ગઈકાલે વાત કરી હતી. શ્રેય એટલે શું અને પ્રેય એટલે શું? આપનામાંથી કોઈ કહી શકશે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખુશી માતાજી, જલ્પા માતાજી, કોઈનો હાથ છે? આરતી ને માતાજી હાથ ઉપર કર્યો છે. યસ, બોલો આરતી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. દંડવત શ્રેય એટલે લોંગ ટર્મ સુખ, જ્યારે પ્રેય એટલે શોર્ટ ટર્મ સુખ, જે નાશવંત છે. નાશવંત છે, બરાબર છે માતાજી. થેન્ક યુ, બહુ સરસ. હરે કૃષ્ણ. સો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અર્જુન કહે છે કે મને ટેમ્પરરી નહીં, મારે પરમેનન્ટ બેનિફિટ જોઈએ છે, તો એ મને કહો. અને છેલ્લે શિષ્ય લીધો અને એમ કીધું પ્રપન્નમ, હું તમારી શરણાગતિ પકડું છું. એટલે આ જે શ્લોક છે એના કારણે આપણને ગીતા મળી છે. અને એવું કહે છે કે જ્યારે પણ જીવનમાં આપણને કોઈ તકલીફ એવી હોય કે રસ્તો ના જડતો હોય અને એમ લાગે કે ચારે બાજુએથી આપણે ઘેરાઈ ગયા છીએ, તો એવું કહે છે કે આપણે આ શ્લોકનું વારંવાર પઠન કરીએ અને એટલીસ્ટ બિફોર સ્લીપિંગ, સૂતા પહેલા, જ્યાં સુધી ઊંઘ ના આવે ત્યાં સુધી ચોક્કસ જેને કહેવાય કે માર્ગ નીકળે છે, કે તમને કાં તો રસ્તો જડે અંતઃસ્ફૂર્ણાથી અથવા તો જેને કહેવાય કે બીજા કોઈ પરિસ્થિતિઓના બદલાવથી રસ્તો મળતો હોય છે. કારણ કે અર્જુનને આ શબ્દોથી રસ્તો મળ્યો છે, એટલા માટે આ બહુ જ મહત્વનો શ્લોક છે. આગળ જઈશું આપણે. જુઓ અર્જુનના ભાવ, કૃષ્ણજીના ભાવ. હવે ભગવાન જે છે એ 5 પ્રશ્નોનો ફટ જવાબ આપશે. સાચા શિક્ષણના એક આ લક્ષણ છે કે બહુ લાંબુ ખેંચે નહીં અને ફટ દઈને જે પ્રોબ્લેમ્સ હોય એના સોલ્યુશન સટ બતાવી દે, રાઈટ? એટલે ભગવાન જે છે એ પહેલું જે પ્રોબ્લેમ કીધો એને કરુણા, કે મને એવું લાગે છે મારા દાદા જેના ખોળામાં હું રમેલો છું એને મારે મારવાના, મારા ગુરુ કે જેનો હું એમના પુત્ર કરતા પણ હું જેમનો વધારે પ્રિય હતો એમને મારે મારવાના. એટલે એનો જવાબ આપે છે ભગવાન. શ્રી ભગવાન વાચ, આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. વેદ વ્યાસજીએ આખી ગીતામાં ભગવાન જે શ્રી કૃષ્ણજી છે એમને શ્રી ભગવાન કહીને જ ઉદ્દેશ્યા છે. એમને ક્યાંય કૃષ્ણ ઉવાચ નથી લખ્યું. અને દેટ મીન્સ કે કૃષ્ણ જે છે એ કોણ છે? ભગવાન છે. ભગવાન બ્રહ્મ અને પરમાત્મા, એના વિશેનો ભેદ આપણે આગળની સ્લાઇડમાં પણ જોઈશું. અસોચ્યાનન્વ સોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાસુંશ્ચ નાનુ સોચી તુ પંડિતા. હવે જો શિષ્ય હોય ને અને ગુરુ હોય એટલે ટીચર અને મે બી સ્ટુડન્ટ, તો કોઈ જેને કહેવાય કે રફ એન્ડ ટફ ટીચર હોય તો ધડ દઈને કહી દે કે બેવકૂફ આટલી ખબર નથી પડતી. અને જો સિઝન ટીચર હોય જેને એવું લાગે કે મારા વિદ્યાર્થીને મારે બરાબર જેને કહેવાય ઉતરી જાય એવો મેસેજ આપવો છે હૃદયમાં, પણ છતાંય એને કષ્ટ ના પહોંચે, દુઃખ ના પહોંચે એવી રીતે. એટલે ભગવાન કહે છે તું વાત તો વિદ્વાનો જેવી કરે છે, પણ તું જેના માટે શોક કરે છે એના માટે વિદ્વાનો કદી શોક કરતા નથી. કેવા જીવેલા કે મરેલા લોકો માટે વિદ્વાન માણસો એ શોક ના કરે. ગતાસું ને ગતાસું છે, એટલે એક જણ જઈ રહ્યો છે ફોટામાં જુઓ અને એક નથી જઈ રહ્યો, તો બંને માટે સરખું જ છે. ઓકે. નત્વવાહમ જાતુ નાસમ નત્વમ ને મે જનાધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમ અત પરમ. અદ્ભુત શ્લોક છે આ. ભગવાને એક જ શ્લોકમાં 2 ફાળિયા કરી નાખ્યા. 2 ઇમ્પોર્ટન્ટ જે કહેવાય કે મિનિંગ આપણને મળી જાય છે અહીંયા આગળ. નત્વેવાહમ જાતુ નાશમ, નત્વેવાહમ જાતુ નાશમ. એવું ક્યારે ન હતું કે તું નતો, અને ક્યારે એવું નતું કે હું પણ નતો, અને ક્યારે આ રાજાઓ નતા એવું નતું. એનો મતલબ કે આપણો આત્મા, આપણે જે છીએ આ શરીર નથી. શરીરના મરવાથી આપણો જે કહેવાય કે વ્યય થતો નથી. હવે આજકાલ લોકોને પેલું મરવાનું કે ડેથનું બહુ જ ટેન્શન હોય. આજકાલ નહીં, હંમેશા હોય, પણ જ્યારે આવી પેન્ડેમિકની સ્થિતિ ચાલી રહી હોય ત્યારે એક ટેન્શન વધારે હોય, બરાબર. ઘણા લોકોને તો સાયકોલોજીકલ સ્ટ્રેસ અને ઘણા બધા ઇસ્યુઝ થઈ ગયા. અને જ્યારે બીજા લોકો જે ખરેખર ગીતાનું રોજે વાંચન કરતા હોય, ભગવાનના જે ભક્તિમાં આગળ વધવાનો પ્રયત્ન પણ કરતા હોય નાનો સરખો પણ, તો એ લોકોને એ કષ્ટ થોડુંક ઓછું લાગે. કારણ કે ભગવાનના શબ્દો યાદ આવે કે આપણે ભલે આ શરીર ગુમાવશું પણ છતાં પણ આપણે રહેવાના છીએ. ભગવાન કહે છે કે ભવિષ્યમાં પણ એવું ક્યારેય નહીં હોય કે એ લોકો નહીં હોય, કે તું નહીં હોય, કે હું નહીં હોઉં. એટલે જે આત્મા છે એ હંમેશા સનાતન છે. એકચ્યુઅલી આજની શિક્ષણ પદ્ધતિનું, એકેડેમિક્સનું આ મોટામાં મોટું નેગેટિવ પાસું છે. અને આપણું ભગવદ્ ગીતાનું આ પહેલું લર્નિંગ, મોટામાં મોટું લર્નિંગ જેને કહી શકાય એ છે કે વી આર નોટ ધ બોડી, વી આર ધ સોલ. આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. ભલે આ સાંભળ્યું હશે ઘણી વાર, પણ અહીંયા આગળ આપણે ભગવાનના મોહેથી બોલેલું છે અને એટલા માટે એનો ફર્ધર સ્વીકાર કરવાનો છે. ભગવાને આ વાત સમજાવવા માટે 20 શ્લોકોનો ઉપયોગ કર્યો છે.
તમે ભગવદ્ ગીતા યથારૂપ લાવો તો જરૂર તમે આ બીજા અધ્યાયના 11 થી 30મા શ્લોકના ભાવાર્થ, ખાસ કરીને ભાવાર્થ, પ્રભુપાદે જે ભાવાર્થ લખ્યા છે એ તમે જરૂર ડિટેલમાં વાંચજો. અને એટલું જબરજસ્ત એમને ચારે બાજુએથી જે જ્ઞાન છે, કઠોપનિષદ છે કે છંદોગ્ય ઉપનિષદ છે કે ભાગવતમ છે કે ચૈતન્ય ચરિતામૃત છે, બધેથી કોટ લઈને એમને એમાં પૂર્યા છે. એટલે આખા બધા રંગ પૂરાઈ જાય એટલું સરસ એમાં બતાવેલું છે કે આપણે શરીર નથી, આત્મા છીએ. અને એટલું જ જાણવા માત્રથી ઘણા બધા દુઃખ દૂર થઈ જાય છે. મારા સાથે એક મારા મિત્ર ભક્ત હતા, તો એમને એકવાર ફ્રેક્ચર થયેલું અને જ્યારે એમનો ફોટો પડાયો તો અંદર એમને 12 ક્રેક હતી. અને જે ડોક્ટર હતા, ડોક્ટર કહે કે આટલી બધી ક્રેક હોય ને તો મારી પાસે માણસ આવે, કાં બેભાન હોય કાં તો ચીસો પાડતો હોય, તમે બેમાંથી કશું નથી કરતા. એટલે એમને કીધું કે મને જ્યારથી એક્સિડન્ટ થયો ને તમારી પાસે આવ્યો ત્યાં સુધી હું આ બીજા અધ્યાયના 11 થી 30મા શ્લોક જ બોલ્યા કરું છું. એમને એટલું બધું વાંચેલું ને તો એમને યાદ આખા બધા શ્લોક. અને ભગવદ્ ગીતાના જે 108 શ્લોક છે મેઇન, જેને કહેવાય 700 માંથી 108, એમાં મેક્સિમમ શ્લોકો આ બીજા અધ્યાયમાંથી આપેલા છે. તો આ જે શ્લોક છે કે છે કે આત્મા સનાતન છે, એટલે આપણે મરવાનો કોઈ પ્રોબ્લેમ ના હોવો જોઈએ, કારણ કે શરીર મળ્યું છે એટલે શરીરનો તો અંત નક્કી છે. બીજું ભગવાન કહે છે કે હું અને તું બંને અલગ અલગ રહીશું. એટલે ઘણા ખરા આજકાલ તો માર્કેટમાં એવો પ્રચાર ચાલે કે તમે યોગ કરો, ધ્યાન કરો તો આપણે પાછા બ્રહ્મ થઈ જઈએ, પાછા ભગવાન થઈ જઈએ. એટલે જાણે પહેલા આપણે ભગવાન હતા ને હવે આપણે ભગવાન નથી ને હવે આપણે બધું આ સહન કરી રહ્યા છીએ. પણ દેટ ઇઝ નોટ ધ ફેક્ટ. ઓકે, ભગવાન કહે છે તું રહીશ ને હું રહીશ, રાઈટ? ગોડ ઇઝ ગોડ એન્ડ ડોગ ઇઝ ડોગ, રાઈટ? તો એ જે ગેપ છે, ગેપ હંમેશા રહેવાનો છે. આપણે અણુ છીએ, ભગવાન વિભુ છે, આપણે એમના અંશ છીએ, એટલે એમના જેવા ગુણો છે આપણામાં, પણ એમની જેટલી સંખ્યામાં, એમની જેટલી ક્વોન્ટિટીમાં નથી. આપણે ક્વોલિટીમાં મે બી સિમિલર, આપણો આત્મા. અને બીજું આત્માનું જે સાઇઝ છે ને એ ભાગવતમમાં આવે કે વાળ જે હોય, વાળના 100 ભાગ કરો ને દરેક એમાંનો એક ભાગ હોય એના બીજા 100 ભાગ કરો, એટલો આપણી સાઇઝ છે જે હૃદયમાં રહેલો છે આત્મા. અને પરમાત્મા છે એ વિભુ છે, અનંત છે. એટલે 2 ફેક્ટ આમાંથી આપણને મળી. કાલે હું પૂછીશ, યાદ રાખજો, તમારામાંથી કોઈએ મને ફટાક દઈને કહેવાની છે. 2 ફેક્ટ નત્વેવાહમ શ્લોકની, બીજા અધ્યાયનો 12મો શ્લોક. એક, આપણે શરીર નથી, આત્મા છીએ. અને આત્મા અને પરમ કૃપાળુ પરમાત્મા 2 હંમેશા અલગ અલગ છે. આપણે એમના સેવક છીએ, એ આપણા ભગવાન છે. ઓકે, ગો ટુ નેક્સ્ટ. 13મો, દેહિનો અસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિર ધીરસ તત્ર ન મુહ્યતિ. જેવી રીતે આપણે બાળકમાંથી નવયુવાન બનીએ, નવયુવાનમાંથી વૃદ્ધ બનીએ, રાઈટ? આપણે તો એના એ જ છીએ. આપણને યાદ છે કે હું નાનો હતો તો આ સ્કૂલમાં જતો હતો, પછી હું યુવાન હતો તો 100 જગ્યાએ હું મારો બિઝનેસ કરતો હતો કે મારી જોબ હતી. અને વૃદ્ધ થાય તો કે મને આ બધું યાદ આવે. તો એ જેને યાદ આવે છે કોણ છે? શરીર તો બદલાતું ગયું, રાઈટ? એક નાનો બાળક હતો, ચાલતા નહોતું આવડતું, ત્યાંથી ચાલુ કરીને ઘરડા થઈ ગયા, ત્યાં સુધી કંઈક તો એવું છે કે જે કોમન છે, જે એમનું એમ રહ્યું છે. તો એ શું છે? દેહિનોસ્મિન, દેહી કે છે એને. અને દેહી એટલે આત્મા. એટલે ધીર જે હોય એ જે છે, ધીર માને જેને આ ખબર પડી હોય, જેને ગીતાનું જ્ઞાન મળ્યું હોય. આપણને હવે આ જ્ઞાન મળ્યું છે તો આપણે આમાં મોહિત થવું જોઈએ નહીં. ભગવાન એવું કહે છે, ભગવાન અર્જુનને કહે છે, અર્જુનના દ્વારા આપણે એવું વિચારવાનું કે આપણે આ જ્ઞાન જે છે એનું વારંવાર પુનરાવર્તન કરીએ અને એવું આત્મસાત કરવાનો ધીરે ધીરે પ્રયત્ન કરીએ. ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ, યુ નો. જ્યારે દાખલા તરીકે અમારા અહીંયા આગળ ઘણા એવા સભ્યો છે કે ગઈ વખતની બેચમાં પણ હતા, 15મી બેચમાં. ઘણા એવા છે કે જે લેવલ 2માં પણ આવે છે અને સાથે સાથે બીજી વખત આનો બી ગુજરાતી આપણી ભગવદ્ ગીતાનો પણ લાભ રહી રહ્યા છે. તો એ શેના માટે છે કે ફરીથી શું કામ આપણને એ ટાઈમ ઇન્વેસ્ટ કરવાનું મન થાય? કાલે મેં કીધું હતું ને કે ઇન્વેસ્ટમેન્ટ શું કામ કરીએ? કે રિટર્ન મળતું હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરીએ, રાઈટ? અને રિટર્ન એવું પરફેક્ટ મળવું જોઈએ કે જે આપણને શ્રેય તરીકે કામ લાગે. લોંગ ટાઈમ મીન્સ નેવર ટુ ફોરગેટ. અને એ શ્રેય કરવા માટે આપણે એને વારંવાર યાદ કરીએ, વારંવાર સાંભળીએ, વારંવાર વાંચીએ, તો આપણને આ યાદ રહે. તો જેવી રીતે શરીરની અવસ્થા બદલાય એમ આત્મા જે કહેવાય કે બીજું દેહ મળે. માત્ર સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદા આગમા પાયનું નિત્ય સ્થાંતિ તીક્ષસ્વધાર. ભારત શું કહે છે ભગવાન? સુખ દુઃખ ક્ષણિક છે, શિયાળા અને ઉનાળાની ઋતુ જેવું છે. અને જે મનુષ્ય જે છે એને અસ્વસ્થ થયા વિના સહન કરતા શીખવું જોઈએ. એટલે ધીસ ઇઝ ઓલ. જો એને છે ને આપણે એક કોન્સેપ્ટ છે, એટલે એવું નહીં માનવાનું કે આટલું બધું કેવી રીતે થાય. આમ તો ભગવાન જે કહે છે એ તો એવું લાગે કે જાણે આપણે પથ્થર થઈ ગયા છીએ તો આ બધી અનુભવતી ના થાય. ના, એવું નથી. એકચ્યુઅલી એ જે કન્ડિશન છે ઇટ ઇઝ પોસિબલ ટુ એચીવ, યુ નો. સ્લોલી સ્ટેપ બાય સ્ટેપ નાનું ભાંખોડિયું ભરતું હોય બાળક,
તો એવું થોડું છે કે આ 10 વખત પડી જાય છે તો કદી ચાલવાનું જ નથી. એટલે આપણે પણ આજે સ્પિરિચ્યુઅલ પાથ છે, આ જે માર્ગ છે, એમાં ધીમે ધીમે ડગલું ભરવાનું, નિરાશ નહીં થવાનું. આપણે અહીંયા આગળ તમે 1 કલાક ઇન્વેસ્ટ કરો છો તો એમાં આજે ઇન્ફોર્મેશન આપણને મળે છે. ક્યારેક એવું લાગે કે હાઉ ટુ યુઝ ઇટ પ્રેક્ટિકલી, બટ કીપ ઇટ અસાઇડ, કારણ કે આ જ્ઞાન ભગવાને આપેલું છે, 100% મારા કામનું જ છે. ક્યારેક ડેફિનેટલી કામ આવશે. ધીરે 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 એને આપણે વધારે ને વધારે જેને કહેવાય મમળાવતા જઈએ તો એનો સ્વાદ આપણે આવે. ન જાયતે મ્રિયતવા કદાચિન નાયમ ભૂત્વા ભવિતવા ન ભૂય અજો નિત્યમ શાશ્વતો અયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. હવે જુઓ આ બીજું એક તથ્ય કીધું કે આત્મા માટે કોઈ જન્મ નથી અને મરણ પણ નથી. અને એ ક્યારે એ કેવો છે? અજન્મા છે. અજ એટલે અજન્મા, એનું કાર્ય જન્મ નથી થતો. ભગવાને જ્યારે આત્મા જ્યારે ઉત્પન્ન થયો ભગવાનમાંથી, પછી એ શરીર જ બદલ્યા કરે છે. એ અજન્મા છે, સનાતન છે. કેવો? ક્યારેય મૃત્યુ નથી થવાનું, ચિરસ્થાયી અને પુરાતન છે. શરીર રણાઈ જાય પણ આત્મા હણાય નહીં. વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહ્ણાતિ નવો પરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાની અન્યાની સંયાતિ નવાની દેહી. કપડાં બદલીએ છીએ ને આપણે, અમુક ટાઈમ થાય એટલે કે આ કપડું જૂનું થઈ ગયું, આ કપડું ફાટી ગયું, તો હવે આ કપડું ફેંકી દો અથવા તો કોઈને આપી દો, હવે નવું કપડું લાવીશું, નવું વાપરીશું. કેમ કરીએ છીએ? ભગવાન કહે છે એવી રીતે જ આપણો દેહ જે છે એ પુરાણો થાય, એટલે આત્માને નવો દેહ આપવામાં આવે કે જેથી એની જે બીજી ઈચ્છાઓ હોય એ નવા દેહથી એ પૂર્ણ કરી શકે. એટલે દેટ ઇઝ ધ ફિલોસોફી. નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુતા. કેવો છે આત્મા? શસ્ત્રથી ના છેદી શકાય, અગ્નિથી બાળી ના શકાય, પાણીથી ભીજવી ના શકાય અને પવનથી સૂકવી ના શકાય. ઓકે, 26મો શ્લોક છે અથ ચૈનમ નિત્યજાતમ નિત્યમ વા મન્યસે મૃતમ તથાપિ ત્વમ મહાબાહો નૈનમ શોચિતુમ અર્હસી. એટલે તું એવું વિચારતો હોય કે આત્મા સદા જન્મે અને હંમેશને માટે મૃત્યુ પામે તો પણ તારે શોક કરવાનું કોઈ કારણ નથી. નત્વેવાહમ જાતુ નાશમ નત્વમ નેમે જનાધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ. શરીરમાં રહેનારો આત્મા સનાતન છે, એનો કોઈ વધ કરી શકતો નથી, માટે ડોન્ટ વરી. પછી 31મા શ્લોક થી 37મા શ્લોકમાં હવે ભગવાન જે બીજું કારણ છે એનો જવાબ આપે છે. અવાચ્યવાદામ ચ બહૂનામ વિરિષ્યંતિ ત્વહિતા નિંદંત સત્વા સમર્થયમ તતો દુઃખત્વમ નુકીમ. તમારા ઘણા જે તું અગર તું યુદ્ધમાંથી નાસી જઈશ તો ઘણા બધા દુશ્મનો જે છે એ તારી મસ્કરી કરશે, અને જે વીર માણસ હોય ને એને મસ્કરીની મજા ના આવે, ખબર છે? એટલે એને આત્મસન્માન કહેવાય, એને ઘમંડ ના કહેવાય. એકચ્યુઅલી લોકો ઘમંડનો મતલબ એટલો બધો ખરાબ કાઢી લે છે કે કોઈ માણસ જો ઓર્ડર કરતો હોય અથવા કોઈ માણસ પોતાના ગુણગાન ગાતો હોય તો કે આ માણસ ઘમંડી છે. એકચ્યુઅલી ધીઝ આર ઓલ જ્યારે જરૂર હોય, જ્યારે કંઈક ઓર્ડર આપવાનો હોય, કંઈક કમાન્ડ કરવાનો હોય, તમારા નીચે જે હોય, તમારા તાબામાં જે હોય, એનું સારું તમારે ઈચ્છવાનું હોય તો એના માટે તમારે એને કમાન્ડ આપવા પડે, બરાબર? ઇફ એવરીબડી ઇઝ લિબરલ, એવરીબડી કેન ડુ વોટ એવર દે કેન ડુ, તો પછી સમાજમાં કોઈ કોઈને ગાઈડ ના કરે અને કોઈ પોતાના એક્સપિરિયન્સથી કે પોતાના નોલેજથી બીજાને ગાઈડ ના કરે તો બીજા વ્યક્તિએ કેટલું બધું એમાં સહન કરવું પડે કે જ્યાં સુધી એને એક્સપિરિયન્સ ના થાય ત્યાં સુધી એને વેઠવું પડે. એટલે પ્રોસેસ હેઝ ટુ બી ઓબ્ટેન્ડ. અહીંયા ભગવાન કહે છે કે જો તું હણાઈ જઈશ, જો તારું મૃત્યુ થશે તો તને સ્વર્ગ મળશે, કારણ કે આ પુણ્ય ક્ષેત્ર છે, અને તું જો જીવીશ અને તું જીતી જઈશ તો તને પૃથ્વીનું રાજ્ય મળશે. આમાં એક કોન્સેપ્ટ બહુ સરસ છે. એ વખતે એવું નહોતું કે અલગ અલગ દેશો અને અલગ અલગ રાજ્યો, એ વખતે આખી પૃથ્વીનું સામ્રાજ્ય એક જ જે કહેવાય કે સમ્રાટ હોય, સમ્રાટના હાથમાં. હસ્તિનાપુરનો જે સમ્રાટ હતો તે આખા પૃથ્વીનો રાજા હતો. અર્જુનનો જે પૌત્ર હતો પરીક્ષિત મહારાજ આખી પૃથ્વીના રાજા હતા, રાઈટ? તો એ રીતે એમને કીધું કે જો તું જીતીશ તો પૃથ્વીનું રાજ્ય મળશે, તને શું ચિંતા છે? આ બી એક કારણ છે જે હું તમને કાલે પૂછીશ કે અર્જુનના આ પ્રશ્નનો ભગવાને શું જવાબ આપ્યો કે જીતશે તો શું મળશે અને મૃત્યુ પામશે તો શું મળશે. અહીંયા તમને ચિત્રમાં સ્પષ્ટ દેખાય છે. પછી ભગવાન એને થોડીક જેને કહેવાય કે શાંતિ આપે છે. કેવી રીતે? કે ભગવાન એવું કહે છે નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. એટલે આ જે માર્ગ છે ને, જે ગીતાનો માર્ગ, એમાં થોડોક પણ પ્રયત્ન કરીએ ને આપણે ભગવાનના તરફ જવાનો થોડોક પણ ટ્રાય કરીએ તો ભગવાન કહે છે કે એ પ્લસ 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 એકાઉન્ટમાં જતું જાય. અને આ હું તમને હવે સુકૃતિનું સમજાવું. મેં તમને કીધું ને કે બાળકો આટલા નાના કેવી રીતે ભગવદ્ ગીતાના ક્લાસમાં આવે છે કે કેવી રીતે જપ કરે છે, એનું કારણ છે સુકૃતિ. સુકૃતિ એટલે શું? કે સુકૃતિ એટલે નાના આપણા સારા કરેલા કાર્યો હોય
એનું એક બેંક બેલેન્સ હોય. સારા કાર્યો એટલે ભગવાન પ્રત્યેના કાર્યો. હવે હું તમને આશ્ચર્ય થાય એવું એક ઉદાહરણ સમજાવું કે તમે વ્હીકલ ઉપર જતા હો, 2 વ્હીલર ઉપર, અને 4 રસ્તા ઉપર રેડ સિગ્નલ આવે ને તમે ઊભા રહી જાઓ અને બાજુમાં સમજો કે એક સરસ નાનું મંદિર છે અને ત્યાં આગળ બહુ સરસ કીર્તન કે ધૂન ચાલી રહી છે અને તમે ખાલી જેને કહેવાય કે ધ્યાન આપ્યા વગર પણ તમારા કાનમાં એ શબ્દો પડે છે, બહુ સરસ સમજો કે ધૂન ચાલે છે ભગવાનના નામની અને તમે સાંભળો છો, તો એ તમારો પ્લસ પોઈન્ટ થયો. તમારા સોસાયટીમાં, મોહલ્લામાં, ગામમાં ત્યાં આગળ હોય ત્યાં આગળ સમજો કે ભગવાનની બહુ સરસ પૂજા થઈ અને કોઈએ બહુ પ્રેમથી ભગવાનને પ્રસાદ ધરાયો, ભોગ લગાવ્યો અને તમે પ્રસાદ લો છો, તમારી સુકૃતિ થઈ. બરાબર? આ રીતે સુકૃતિ જે છે એડ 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 થતી જાય જીવન પર્યંત જરી. અને એ સુકૃતિ જે છે એ કદી નાશ નથી પામતી. ભગવાન એવું કહે છે નાની નાની કામ જે કર્યું હોય, આપણે એક માળા કરવા માટે બી જે 40 જણા આપણે બધા આજે આવ્યા અને એક માળા દરમિયાન પણ તમે બેસીને સ્પષ્ટ રીતે ધ્યાનથી સાંભળ્યું અને જપ કર્યો, તો એ પ્લસ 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 આપણું એકાઉન્ટ બેલેન્સ વધતું જાય છે. એટલા માટે આ જે માર્ક છે એમાં એવું કહે છે ક્યારેય ઘટાડો નથી થતો. આપણે દાખલા તરીકે 10thમાં હો તમે અને આખું વર્ષ મહેનત કરી અને આગલા દિવસે કંઈક પ્રોબ્લેમ થયો અને તમે પરીક્ષા ના આપી શક્યા, તો પછી આખું વર્ષ તમારે રાહ જોવાની અને પછી બીજા વર્ષે પરીક્ષા થાય ત્યારે પરીક્ષા આપવાની. એટલે ભૌતિક જગતમાં એવું છે કે કાં 0 કાં 100, બેમાંથી એક, વચ્ચેનું કશું મળે નહીં. જ્યારે ભગવાને કીધું કે મારા પ્રયાસ માટેના માર્ગમાં તમે એક ડગલું પણ ચાલશો તો એ તમારો પ્લસ પોઈન્ટ ગણાશે. આ જીવનમાં કે તમે 10 વર્ષ પછી, 15 વર્ષ પછી, એટલે નાના યંગ લોકો જે ડિવોટીઝ હોય છે, ઘણા બધા મેં જોયું છે, તમે જોતા હો તો એ જે કહેવાય કે એ કંઈક એવું ભાથું લઈને આવ્યા હોય છે જેના કારણે એમને આટલી યંગ એજ પર આવો વાતાવરણ મળે છે, આવા એમને માતા પિતા કે દાદા દાદી કે મળતા હોય છે કે જે એમને ખેંચી જાય છે. વ્યવસાયાત્મિકા બુદ્ધિ. જુઓ, સૌથી પહેલા બિઝનેસમેન ભગવાન હતા. આમાં બહુ મોટી વાત છે. વ્યવસાયાત્મિકા, આપણે બિઝનેસનું મિનિંગ કરીએ ને તો શું આવે? વ્યવસાય. ભગવાન અહીંયા આગળ બિઝનેસ થિંકિંગ, બિઝનેસ માઇન્ડસેટની વાત કરે છે. આપણે સમજવાનું છે કે એ કયા બિઝનેસની વાત કરે છે. આપણે જોઈએ. વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકેહ કુરુનંદન બહુ શાખાય નંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયિનામ. હે કુરુનંદન, જે મનુષ્યો આ માર્ગ પર હોય છે ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે. એટલે સૌથી પહેલી વાત આપણે પહેલા દિવસે કીધી હતી શું? ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય. તમારે નિશ્ચય રાખવો પડે, ઉત્સાહ રાખવો પડે કે મારે 18 દિવસનું આ જે યજ્ઞ છે એમાં આહુતિ આપવી છે. અને એવા જ લોકો પ્રગતિ કરી શકે. ભૌતિક સંસારમાં પ્રગતિ કરવી હોય તોય નિશ્ચય જોઈએ, કમિટમેન્ટ જોઈએ, અને આધ્યાત્મિક જગતમાં પણ પ્રગતિ કરવી હોય તો પણ નિશ્ચય જોઈએ. અમારી સાથે ઘણા બધા એવા વોલેન્ટિયર્સ આવ્યા ખરેખર કે એમને ખાલી ગુજરાતી બોલતા જ આવડતું, એમને કદી ગુજરાતી લખેલું નહીં, અને પછી એમનું કમિટમેન્ટ એટલું હાઈ ને તો આખી જેને કહેવાય કે દિવસના કલાકો, 5-6 કલાકો કાઢી રાત્રે પણ મોડા સુધી કામ કરીને ફર્સ્ટ ક્લાસ ટ્રાન્સલેશન એમને કરી આપ્યું. આ બધું ટ્રાન્સલેશન રેડી નહોતું. એના કારણે થયું કે એમનું કમિટમેન્ટ હતું. એવું નહીં કે એમનામાં નોલેજ કે સ્કિલ હતી એટલી બધી, પણ કમિટમેન્ટ હાઈ હોય તો બધું જ પોસિબલ છે. એટલે ગીતાના બધા વિચારો આપણને ઉપરથી જતા હોય એવું લાગે કે કંઈ ક્યારેક એવું લાગે તો એવું ગભરાવાનું નહીં, નિશ્ચય પકડી રાખવાનો. તો જેવી રીતે ઘણા બધા લોકોને લાભ થયો છે, આપણને પણ લાભ થશે. ભોગૈશ્વર્ય પ્રસક્તાનામ તયા પહ્યત ચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધૌ ન વિધીયતે. જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ અને ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે એ આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય અને એના મનમાં પરમેશ્વરની ભક્તિમય સેવા વિશે દ્રઢ સંકલ્પ થતો નથી. હવે આ એક મેજર શિફ્ટ ઓફ પોઈન્ટ છે. આ સમજો પ્લીઝ કે અત્યારે એવું કહેવામાં આવે કે કોઈ વસ્તુની તમારે જોઈતી હોય તો એની પાછળ પડી જાઓ અને ગમે તેમ કરીને એને લઈ લો. યસ, ભગવાનને એને ના નથી પાડતા, પણ ભગવાન એક કહે છે કે એ વસ્તુ શું છે અને તમારે એ શેના માટે જોઈએ છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે ઇન્દ્રિય ભોગ માટે કે જેને કહેવાય કે જરૂર કરતાં વધારે ઐશ્વર્ય મેળવવા માટે બહુ જ તમે કહેવાય કે એની પાછળ પાગલ થઈને પ્રયત્ન કરો તો પછી તમારી જે મનુષ્ય તરીકેનું જીવનની જે તમારી કર્તવ્ય છે, જે ભક્તિનું કર્તવ્ય છે, એ તમારે વિસરાઈ જાય. એટલે ભગવાન કહે કે યુ હેવ ટુ બી વેરી કેરફુલ ઓન વિચ થિંગ યુ આર ગોઈંગ બિહાઇન્ડ. ઓકે. ત્રૈગુણ્ય વિષયા વેદા નૈસ્ત્રૈગુણ્યો ભવાર્જુન નિર્વદો નિત્ય સત્વસ્તો નિર્યોગ ક્ષેમ આત્મવાન. આ બધું જે છે ને નાના નાના પોઈન્ટ્સ જે આવે છે ને આ બીજા અધ્યાયમાં, એ બધા પોઈન્ટ્સ ઇમ્પોર્ટન્ટ છે. અને તમને ક્વિઝ જ્યારે કરશો ને ત્યારે જાણે કે રિવિઝન થઈ જશે. એમાં ફર્સ્ટ ક્લાસ એવા ક્વેશ્ચન શોધીને રાખેલા હોય કે તમને આ બધું પાછું ત્યાં આગળ લાઈટ થાય. અને આની સ્લાઇડની તમને ક્લાસ નોટ બી મળશે, એટલે તમારે રિફર કરવી હોય તો તમે કરી શકો છો. એટલે અહીંયા આગળ કહે છે 46મા શ્લોકમાં કે જેઓ એક નાના કૂવા ગામમાં તમે જોતા હશો તો ઘણીવાર કપડાં ધોવાનો કૂવો અલગ હોય,
પછી નાવાનો કૂવો અલગ હોય, પાણી પીવાનો કૂવો અલગ હોય. પણ જો ગામમાં નદી હોય તો 3 કામ એક જ જગ્યાએ થઈ જાય, કારણ કે વહેતું પાણી હંમેશા ચોખ્ખું હોય. એટલે ભગવાન એવું કહે છે કે 3 ગુણોથી આપણે મુક્ત થઈએ. 14મા અધ્યાયમાં આપણને બહુ સરસ ડિટેલમાં અર્જુનજી આપણા માટે એવા પ્રશ્નો પૂછે ને, અને ભગવાન મસ્ત ડિટેલમાં સમજાવે. આમ તો બીજો અધ્યાય પૂરો થયો એટલે ગીતા પૂરી થઈ જાય, પણ લગભગ 40 મિનિટ સુધી કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાન અને અર્જુન વચ્ચેનો વાર્તાલાપ ચાલ્યો, જેથી કરીને આપણા સુધી આ જ્ઞાનની ગંગા પહોંચી. ભગવાન કહે છે કે દ્વૈત, લાભ, સુરક્ષા અને ચિંતાઓથી મુક્ત થઈને આત્મપરાયણ બનો. 55મા શ્લોકમાં ભગવાન કહે છે, પ્રજાહતિ યદા કામન સર્વાન પાર્થા મનોગતાન આત્મન્યે આત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્તદોચ્યતે. આ સરસ પિક્ચર છે, દેખાય છે તમને? એ પિક્ચર જે છે એ પ્રહલાદ મહારાજનું છે, કે એમના પિતાએ એમને પરેશાન કરવા માટે રાક્ષસો મોકલ્યા, સાપ મોકલ્યા, એમને પર્વત ઉપરથી ગભરાયા, એમને ઝેર આપવાનો પ્રયત્ન કર્યો, બધું કર્યું. પણ ભગવાન કે જ્યારે ભક્ત જે હોય, અથવા તો આપણે પણ જ્યારે સ્લોલી ભગવાનમાં આસ્થા અને વિશ્વાસને ફેથ જેને કહેવાય એને વધારીએ, તો આપણને સ્થિત પ્રજ્ઞતા મળે, કે આપણે દુઃખોથી ગભરાઈએ નહીં, અને એકદમ આનંદપૂર્વક જે ચેલેન્જીસ આપણને આવે છે એને બહુ સરસ રીતે આપણે હેન્ડલ કરી શકીએ. આ શ્રીલા પ્રભુપાદ છે એ બધું જ છોડીને, એમનો આખું ટાઇકૂન હતા, ઇન્ડિયાના ટોપ 3માં ગણાતા કેમિકલના બિઝનેસમાં. બધું છોડીને વૃંદાવનમાં રાધા દામોદરનું મંદિર છે, રાધા દામોદરનું. તમે ત્યાં જાઓ તો તમે જોશો તો ત્યાં એક નાની સરસ કોઠરી છે, અને કહી શકાય કે 3 ફૂટ બાય 3 ફૂટની કોઠરી હશે. એમાં એ ત્યાં 12 વર્ષ રહ્યા, અને બધા જ જે ભાગવતમ અને ભાગવદ ગીતાનું આખું ભાષાંતર એમને ત્યાં આગળ લખ્યું. એટલે દેટ ઇઝ હાઉ કંઈ પણ આપણી પાસે હોય અને એને ત્યજી દેવું, એ પણ એક શક્તિ છે જે સ્થિત પ્રજ્ઞ વ્યક્તિને મળે છે. વિષયા વિનિવર્તન્તે નિરાહારસ્ય દેહિના રસાવર્જમ રસોપ્યસ્ય પરમ દૃષ્ટવા નિવર્તતે. એટલે ઇન્દ્રિય કે એક પ્રતિબંધ કરે તો પણ જો ઈચ્છા હોય એ અંદર રહી જતી હોય છે. એટલે જો આપણે સ્લોલી આપણને એવું થાય કે હું મનને કેમ કંટ્રોલમાં નથી કરી શકતો, આ એક નિયમ છે. અહીંયા ભગવાન એનો હિન્ટ આપે છે કે મનને કંટ્રોલ કરવું હોય તો શું કરવાનું. આપણે આખો દિવસ એવું વિચાર કરીએ કે હું કંટ્રોલ કરું, એનાથી કંટ્રોલ થવાનો નથી. આપણે પોઝિટિવ સાઈડ કનેક્ટ થઈશું તો નેગેટિવ સાઈડ ઓટોમેટિકલી ઓછી થતી જાય. એટલે આપણે આપણું મન છે, ઇન્દ્રિયો છે, કારણ કે આપણે ચેતન વસ્તુ છીએ, આપણે કંઈ પથ્થરો નથી. તે આપણી મન અને જે કહેવાય ઇન્દ્રિયો છે એ એકદમ નિષ્ઠુર બની જાય. તો આપણે આપણી ઇન્દ્રિયોને જ્યારે અલગ ભગવાન વિશેના કામમાં લગાવીએ તો ધીરે આપણે કંટ્રોલ વધતો જાય આપણો મન ઉપર. ધ્યાયતો વિષયાન પુંસા સંગાસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામાત ક્રોધો અભિજાયતે ક્રોધાત ભવતિ સંમોહા સંમોહા સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. આ જે ચક્ર છે એ આ 2 શ્લોકમાં સમજાયેલું છે કે કેવી રીતે વિનાશ થાય છે. એ બતાવે છે કે ઇન્દ્રિયો જે છે આપણી, મતલબ કે આપણને ઘણું બધું ઇન્દ્રિયો આપેલી છે ભગવાને, કે 5 ઇન્દ્રિયો છે, કે જોવાની ઇન્દ્રિય, બોલવાની ઇન્દ્રિય, સાંભળવાની ઇન્દ્રિય, સૂંઘવાની ઇન્દ્રિય, સ્પર્શની ઇન્દ્રિય. તો આ બધી ઇન્દ્રિયો જે છે એ કોઈ ને કોઈ વસ્તુમાં આસક્તિ જગાવે, અને એમ થાય કે કોઈ છોકરો હોય તો એને એમ થાય કે પેલી છોકરી મને મળી જાય તો સારું છે, રાઈટ. તો એની એક આસક્તિ ધીમે એમાં ઉત્પન્ન થાય. આસક્તિથી જે વાસના ક્રિએટ થાય, અને પછી એ છોકરી કે છોકરો ના મળે એને, તો એના ક્રોધ ઉત્પન્ન થાય, અને ક્રોધથી ભ્રાંતિ થાય, અને ભ્રાંતિથી શું થાય? યાદશક્તિ જતી રહે, યાદશક્તિ જાય અને બુદ્ધિ જાય તો વિનાશ થાય. આખું ચક્ર છે. ભગવાન આખું સાયકોલોજી જે છે એ આમાં જ સમજાવી દીધેલી છે. તમે આનું પ્રભુપાદનું ભાવાંતર વાંચશો તો તમને, ભાવાર્થ વાંચશો તો તમને બહુ જ ડિટેલમાં એમને સમજાયેલું છે. પણ સમજવાનું છે કે આ ચક્ર શું છે. તમને પ્રશ્ન પણ આવી શકે છે. તમે જરૂર આને યાદ રાખો કે ઇન્દ્રિયોની પ્રીતિ, એનાથી આસક્તિ, આસક્તિથી વાસના, એનાથી ક્રોધ, ભ્રાંતિ, યાદશક્તિની હાનિ, બુદ્ધિની હાનિ અને વિનાશ. આ 8 સ્ટેપ ભગવાને સમજાયેલા છે, આપણા જનરેટ કરેલા નથી. રાગ દ્વેષમ વિમુક્તૈસ્તુ વિષયાન ઇન્દ્રિયાશ્ચરન આત્મવશ્યૈર વિધેયાત્મા પ્રસાદમ અધિગચ્છતિ. રાગ દ્વેષથી મુક્ત, મુક્તિના નિયમોના આચરણ દ્વારા ઇન્દ્રિયોને સંયમિત કરીને વશ રાખવામાં સમર્થ મનુષ્ય ભગવાનની પૂર્ણ કૃપા પ્રાપ્ત કરી શકે છે. એટલે આપણે સ્લોલી સ્ટેપ બાય સ્ટેપ આપણે ભગવાનની નજીક જઈ શકીએ છીએ. બહુ જ સિમ્પલ રસ્તો ભગવાને બતાવેલો છે. અને આપણે એવું નથી કે આપણે ઓવરનાઇટ ચેન્જ થઈ જવાનું છે. ઇટ્સ અ પ્રોસેસ. દરેકની એક પ્રોસેસ હોય છે. આપણને કોઈને એવું લાગે કે આ વ્યક્તિ મારા કરતા
યંગ છે છતાં પણ આટલું બધું ભગવાનનું નામ લે છે, એવું બની શકે ને. એને એની જીવનની પ્રોસેસમાં, પાછલા જીવનની પ્રોસેસમાં એને ઘણું બધું અર્જિત કર્યું હોય. એ પ્રમાણે યા નિશા સર્વભૂતાનામ તસ્યમ જાગૃતિ સંયમી યસ્યામ જાગૃતિ ભૂતાની સા નિશા પશ્યતો મુને. સવારમાં જાગવાનું અહીંયા આગળ મહત્વ સમજાવ્યું છે 69મા શ્લોકમાં. જેટલું તમે વહેલા જાગી શકો તો એ સવારનો સમય છે, એ ઉત્તમ છે. જ્યારે મોટા ભાગના લોકો સૂતા હોય ત્યારે જો આપણે જાગી શકીએ અને જાગીને શું કરવાનું છે, મુને એટલે તમે ભગવાનનું મનન કરી શકો, તો દેટ ઇઝ ધ બેસ્ટ થિંગ યુ કેન ડુ ઇન ધ મોર્નિંગ ટાઈમ. અને એ જે છે એ જ જેને કહેવાય કે મુનિ કહી શકાય. તો આ રીતે આ જે અધ્યાય છે એ એની જે મેઇન પોઈન્ટ્સ બધા આપણે અહીંયા કવર કરેલા છે. અર્જુનના 5 પ્રશ્ન હતા. કરુણા, તો ભગવાને કીધું કે કરુણા તું ના કર. આ બધા તો મારાથી ઓલરેડી મરી ગયા છે, રાઈટ? એ આગળ કહેશે ભગવાન. પણ અહીંયા આગળ ભગવાને એવું કીધું કે જે મરશે એ શરીર છે, આત્મા નથી. એટલે તારા ભીષ્મ પિતામહ, તારા દ્રોણ, તારા ભાઈઓ, એ બધા જ જે છે એ પહેલા પણ હતા, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. બીજું કે આનંદ નથી. તો ભગવાન કે શું વાત કરે છે આનંદ નથી? જીતીશ તો આખા પૃથ્વીનો રાજા બનીશ, અને મરી જઈશ અહીંયા આગળ તો સ્વર્ગનો આનંદ કરીશ, શું ચિંતા છે? ત્રીજું છે કે મને એટલું બધું પાપ લાગશે કે હું અનંત સમય સુધી મારે નર્કમાં પીડાવવું પડશે. હવે જો ધાર્મિક માણસ હોય એને હંમેશા નર્કની ચિંતા થાય. તો આ જે વ્યક્તિ છે એ આટલો મહાબાહુ હોવા છતાં ચિંતા કરે છે. અત્યારે ઘણી વાર તો એવું શીખવાડવામાં આવે કે આ જીવનથી બિયોન્ડ કશું છે જ નહીં. આ જીવનમાં જે મજા કરવી હોય કરી લો, આગળનું જોવાનું જ નહીં. એટલે આપણી જે આંખો ઉપર પટ્ટી બાંધી દેવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં આટલું પરફેક્ટ લખ્યું છે કે there is a life after life after life. આપણે ટાઈમ હશે તો maybe sometimes we will see the presentation કે 18 reasons why we are not body, we are the soul. આપણે આત્મા છીએ એના કારણો. તો એટલે પાપ પ્રવૃત્તિનો ભય હતો એને. એટલે ભગવાને કીધું કે જો તું આ બધાને મારીશ, પણ મારી આજ્ઞા પ્રમાણે તું મારીશ તો તને એમાં કોઈ પાપ લાગશે નહીં. પારંપરિક રીતિ રિવાજોનો નાશ, તો ભગવાન કહે છે તું શું વાત કરે છે? તું નાસી જઈશ ને તો એના કારણે રીતિ રિવાજો વધારે બગડશે. કે કાલે ઉઠીને આપણા છોકરાઓ જ્યારે બોર્ડમાં કે જ્યારે ફાઇનલ યરમાં હોય કોલેજના અને બહુ જ અઘરું લાગે તો બધું છોડીને જતા રહે. કે અર્જુન બી છોડીને જતો રહ્યો હતો કે હું અહીંયા છોડીને જતો રહું, રાઈટ? એટલે દેટ ઇઝ નોટ ધ કેસ. ભગવાન કે તારે લડવું જોઈએ. દેટ વિલ એસ્ટાબ્લિશ ધ પ્રોપર રીતિ રિવાજ જેને કહેવાય. અને છેલ્લું એને કીધું કે મને ડિસિઝન નથી લઈ શકતો. તો ભગવાન કે કશો વાંધો નહીં, તું મારામાં ભક્તિ રાખીને સમર્પણ સાથે કામ કર. તારું હું તને જેમ કહું છું એમ કર, તો તારું જે સાચું ડિસિઝન છે એ લેવાશે. હરે કૃષ્ણ. તો આ સાથે આપણો આ બીજો અધ્યાય, જેને ગીતાનો સારાંશ કહેવામાં આવે છે, એ અધ્યાયનું જેને કહેવાય કે બ્રીફ જે છે એ અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. જલ્પા માતાજી, આપણે એક સ્મોલ કીર્તન જેને કહેવાય ભજન ગાઈશું અને પછી પ્રશ્ન જવાબ લઈશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ. આજે મધુરાષ્ટકમ લઈએ. ઓકે, હું શેર કરું છું. હરે કૃષ્ણ. યસ. હરે કૃષ્ણ. અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ હૃદયમ મધુરમ ગમનમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ વચનમ મધુરમ ચરિતમ મધુરમ વસનમ મધુરમ વલિતમ મધુરમ ચલિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ વેણુર્મધુરો રેણુર્મધુરા પાણીર્મધુરા પાદૌ મધુરો નૃત્યમ મધુરમ સખ્યમ મધુરમ મધુરાધિપતેરખિલમ મધુરમ ગીતમ મધુરમ પીતમ મધુરમ
भुक्तं मधुरं सुक्तं मधुरं रूपं मधुरं तिलकं मधुरं मधुराधिपतेरखिलं मधुरं करणं मधुरं तरणं मधुरं हरणं मधुरं रमणं मधुरं वमितं मधुरं शमितं मधुरं मधुराधिपतेरखिलं मधुरं गुञ्जा मधुरा माला मधुरा यमुना मधुरा वीची मधुरा सलिलं मधुरं कमलं मधुरं मधुराधिपतेरखिलं मधुरं गोपी मधुरा लीला मधुरा युक्तं मधुरं मुक्तं मधुरं दृष्टं मधुरं श्रेष्ठं मधुरं मधुराधिपतेरखिलं मधुरं गोपा मधुरा गाओ मधुरा यष्टिर्मधुरा सृष्टिर्मधुरा दलितं मधुरं फलितं मधुरं मधुराधिपतेरखिलं मधुरं मधुराधिपतेरखिलं मधुरं हरे कृष्णा हरे हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. માતાજી, આવતીકાલના પ્રોગ્રામની એનાઉન્સમેન્ટ કરી દો ને. જે 11 છે આવતીકાલે, તો જે ઇસ્કોન મંગલુરુનો આપણે કાયમ દર 11 પ્રોગ્રામ છે, જરા એનાઉન્સ કરો ને. હા, હરે કૃષ્ણ સર્વે ભક્તોને. આવતીકાલે એકાદશી છે અને આપણે જે સંસ્થા દ્વારા ક્લાસ યોજાઈ રહ્યો છે, ઇસ્કોન રાધા ગોવિંદ ટેમ્પલ મંગાલુરુ, દર એકાદશીના દિવસે આપણે સવારે 10 વાગે દરેક શ્લોક, ગીતાના 700 શ્લોક 10 થી 1 એનું પઠન થાય છે. દરેક ભક્તો એમનું પઠન કરે છે. લાઈવ ઝૂમ સેશન્સ છે એમના, અને યુટ્યુબ પર બી આવે છે. તો બધાને વિનંતી છે કે એ જરૂર અટેન્ડ કરે અને આટલા ઓસ્પિશિયસ એન્વાયરમેન્ટ અને દિવસનો લાભ લે અને પોતાને બી લાભાન્વિત કરે. આપ જરૂર જોડાશો. એ સિવાય એકાદશી ના ઇમ્પોર્ટન્સ વિશે બી અમે એક PDF ગ્રુપમાં શેર કરીશું, તો એ જરૂર વાંચજો. અત્યારે તો અમે લોકો ઇંગ્લિશમાં કરીશું, આવતી એકાદશી સુધી અમે લોકો ગુજરાતીમાં પ્રોવાઈડ કરી દઈશું, પણ એ બી વાંચજો અને એનો લાભ જરૂર લેજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. એકચ્યુઅલી તમે 10 મિનિટ પહેલા જોડાઓ તો તમને કનેક્ટ થવા મળે ઝૂમ ઉપર. બાકી 1000 પાર્ટિસિપન્ટ થઈ જાય પછી બાકી બધા યુટ્યુબ પર જાય છે. એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. મીન્સ થાઉઝન્ડ્સ ઓફ પીપલ પાર્ટિસિપેટ, અને એટલું સરસ ઉચ્ચારણ હોય. તમે મૂકો તો તમારા ઘરમાં એના વાઇબ્રેશન તમને એમ લાગે કે ખરેખર અદ્ભુત છે. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. કોઈને બી સવાલ હોય તો તેઓ પોતાના હેન્ડ્સ રેઝ કરી શકે છે અથવા તો ચેટમાં પોતાના પ્રશ્નો લખી શકે છે. જિગ્નેશ સોલંકી પ્રભુજી, તમે તમારો ક્વેશ્ચન પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા જિગ્નેશ. આજે ઘણા બધા પ્રશ્નોના નિરાકરણ મળી ગયા અર્જુનના, પરંતુ ખરેખર આ વસ્તુને જ્યારે રિયલ લાઈફમાં આપણે લેવા જઈએ ત્યારે ખરેખર બહુ અઘરું પડતું હોય છે. હું BA સંસ્કૃતનો વિદ્યાર્થી છું અને લગભગ 12 અધ્યાય ભણી ચૂક્યો છું,
પણ જ્યારે ભણતો હતો ત્યારે આજે પણ હું એટલો જ બધો આનંદમાં હતો અને બહુ મજા પડતી હતી કે આપણે ખોટી બધી ચિંતા કરતા હોઈએ છીએ. આપણે માત્ર શરીરને પ્રેમ કરીએ છીએ પણ ખરેખર આત્માને પ્રેમ કરવાનું ભૂલી જઈએ છીએ. પણ ફરી ફરીને એક જ પ્રશ્ન આવીને મનમાં ઉભો થાય છે કે આ ખરેખર એટલું ઈઝી છે આપણી લાઈફમાં એક્ટિવ કરવા માટે, કે એને એક્ટિવ કરવા માટે શું કરવું પડે? કારણ કે આપણે ભલે એવું કહેતા હોઈએ કે આત્મા અમર છે અને શરીર નાશવંત છે, તે છતાંય આપણને પ્રેમ તો આપણા શારીરિક સંબંધો જે હોય છે એની સાથે જ હોય છે. આપણો મિત્ર હોય, માતા હોય, પિતા હોય, સંબંધી હોય, એને ગુમાવ્યાનું દુઃખ તો આપણને થતું જ હોય છે. ને એ સમયે હું મારી પર્સનલ વાત કરું તો હું ભૂલી જાઉં છું ગીતાનું એ વસ્તુ, એ કદાચ મારી ખોટ કહેવાય. તો એ વસ્તુ જે ખરેખર ગીતામાં આપી છે એને જીવનમાં ઉતારવા માટે આપણે શું કરી શકીએ? હરે કૃષ્ણ જિગ્નેશ બાબુ, બહુ જ સરસ તમારો સવાલ છે અને એવું કહી શકાય કે આપણામાંના બધાને લાગે વળગે એવો સવાલ છે. અને આ સવાલ પૂછવા બદલ હું તમારો ધન્યવાદ કરું છું કે એપ્લિકેશન પોઈન્ટ ઓફ વ્યૂ, હાઉ ટુ એપ્લાય ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? કે આપણે માનીએ કે હું શરીર નથી, હું આત્મા છું, પણ મૃત્યુ નજીક આવે તો શું મને બીક ના લાગે એવું બને? પહેલી વાત. બીજું, મારા પોતાના સગા સંબંધી, પ્રિયજન જ્યારે મૃત્યુ પામે ત્યારે દુઃખ ના થાય એવું બને? અને દુઃખ ના થાય તો એ સારું કહેવાય કે ખોટું કહેવાય, રાઈટ? એ બી એક પ્રશ્ન છે. કોઈ એમ કે મારો એ અંગત વ્યક્તિ, મારો અંગત મિત્ર કે આપણા ઘરનું કોઈ સદન મૃત્યુ પામ્યું અને કે મને બિલકુલ દુઃખ ના થયું એવું કોઈ કહે તો શું લાગે કે આ તો પથ્થર છે, કે માણસ શું કામ થયો, કે આના કરતા પથ્થર થઈ ગયો હોત તો સારું હોત, રાઈટ? એવું લાગે. સો અહીંયા સમજવાની વસ્તુ એ છે કે અફેક્શન હોવું જરૂરી છે, એટેચમેન્ટ હોવું જરૂરી નથી, રાઈટ? એટેચમેન્ટ હોય તો દુઃખ તમને કરે. એફેક્શન એટલે લાગણી જરૂર હોવી જોઈએ કે હા, મને એ વ્યક્તિ પ્રત્યે લાગણી છે. ઇનફેક્ટ આપણા પોળમાં, સોસાયટીમાં કોઈ જે કાયમી રહેતું કોઈ પ્રાણી હોય ને, જતા એ બી એને બી કંઈ થાય સમજો તો બી આપણને દુઃખ થાય. અને એ થવું જોઈએ કારણ કે આપણે મનુષ્ય છીએ, આપણામાં જ એ લાગણી આપેલી છે. બીજા કોઈ યોનિમાં 84 લાખ યોની છે અને એમાં માત્ર 4 લાખ મનુષ્ય યોની છે, તો બાકી કોઈને આ બધું નથી આપ્યું, રાઈટ? આપણને આપ્યું છે. એટલે લાગણી જરૂરી છે અને લાગણી એ પુરાવો છે કે આપણે મનુષ્ય છીએ, એટલે લાગણી તો હોવી જ જોઈએ. એટલે ત્યાં એ જે બારીક બોર્ડર લાઈન છે એ આપણે સમજવાની છે અહીંયા આગળ, કે લાગણી હોવી જોઈએ છતાં પણ એટેચમેન્ટ જેને કહેવાય, આસક્તિ જેને કહેવાય, એ ન હોવી જોઈએ. કે જ્યારે આપણે ડેફિનેટલી ઇટ્સ અ પ્રોસેસ કે જેમ જેમ આપણે વાંચતા જઈએ અને ખાસ કરીને જેમ જેમ આપણે હરિનામનો જપ કરતા જઈએ એમ આપણું જે ઇન્ટરનલ રિયલાઇઝેશન છે એ વધતું જાય. અને ત્યારે આપણને, મેં તમને દાખલો ના આપ્યો પેલા ભક્તનો, કે 12 એમને ક્રેક હતી પગમાં, છતાં પણ એમને એ આ રિયલાઇઝ કરી શક્યા. એ એટલા માટે દાખલો નથી આપ્યો કે આપણે જે પેલા બહેરું કરવાના ઇન્જેક્શન નહીં લેવાના, રાઈટ? એના માટે દાખલો નથી. દાખલો એના માટે છે કે જો આપણે એ સ્ટેજ પર પહોંચી શકીએ, એ ઇન્ટેન્સિટી ઉપર, તો આપણે આપણા જાતને દર્દથી દૂર કરી શકીએ. લાગણીથી દૂર નથી કરવાનું, પ્રેમથી દૂર નથી કરવાનું. હવે આમાં ઘણા લોકો એવું કે ભગવાને આવું કીધું એટલે આપણે કોઈને પણ મારી નાખીએ તો વાંધો નથી, કે માણસ તો જીવતો જ રહેવાનો છે ને, એટલે કોઈનું પણ ખૂન કરી નાખીએ તો શું વાંધો છે? પણ દેટ ઇઝ નોટ ધ કેસ, કારણ કે દરેક જે આત્મા હોય છે, ઇવન સમજો કીડી બી હોય આપણા ઘરમાં અને આપણે વ્હીકલ ચલાવીએ તો કીડી બી મરી જાય છે, રાઈટ? પણ એ દરેક યોની જે છે એનો એ જન્મ છે, એમાં એને એટલો ટાઈમ પાસ કરવાનો હોય. એટલે એટલો ટાઈમ પાસ કરવાના બદલે જો ઇન બિટવીન એનું ડેથ થઈ જાય તો ઇટ હેઝ ટુ ટેક રીબર્થ ઇન ધ સેમ યોની. એટલે એને એ જ યોનીમાં ફરીથી જન્મ લેવો પડે. એટલે આપણે એનું કારણ ના બનીએ, એ જરૂરી છે. તમે જે પ્રશ્ન કર્યો એનો જવાબ તમે કહી દીધો, એના ઉપરાંત આ એડિશનલ માહિતી કહી દીધી. હરે કૃષ્ણ. એટલે લાગણી જરૂરી છે અને ધીમે ધીમે એ ડેવલપ થઈ શકે છે કે હું શરીર નથી, આત્મા છું, હું શરીર નથી, આત્મા છું. આપણે રોજે શ્લોક પઠન શું કામ કરીએ છીએ? આ એકાદશીના 700 શ્લોકોનું પઠન શું કામ થાય છે? કે એઝ એન વેન, કારણ કે આ બધું એવું છે ને કે પેલો ખિલ્લાને ઠોકીને અંદર બેસાડવો પડે, ટક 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 ટક, બે હથોડીથી ના જાય અને ધીમે મારીએ એમ અંદર જાય બરાબર. અને પછી આપણે એમાં વજનવાળી વસ્તુ લટકાઈએ તો એ પેલો ખીલો પડી ના જાય, રાઈટ? એટલે આપણે મગજમાં આ જે સત્યો છે એને એટલા ઊંડા ઉતારીએ કે આપણે લાકડામાં જઈએ કે એની બિયોન્ડ જઈએ, ત્યારે પણ આપણી સાથે આ સત્ય રહેવું જોઈએ. એટલે આપણો પ્રયત્ન ચાલુ રાખવાનો છે અને ધીરે ઈશ્વર કૃપાથી અને ગુરુની કૃપાથી એ શક્ય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, એક ક્વેશ્ચન છે કે રેકોર્ડેડ સેશન્સ ક્યાંય ફરીથી મળી શકે ખરી? તો યુટ્યુબ પર પ્રભુજી મોકલું મેમ ગોતીને. હા. ઓકે, થેન્ક યુ માતાજી. બીજા કોઈને કોઈ પ્રશ્ન? તમે તમારો હાથ ઊંચો કરી શકો છો. હરે કૃષ્ણ. ચારુ માતાજી.
તમે અનમ્યુટ કરી શકો છો. આજે પેલી ક્વિઝ હતી ને 10 ક્વેશ્ચન્સ ની, એના માર્ક્સ આવી ગયા, એટલે એનું કઈ સર્ટિફિકેટ બધું કોર્સ પતી જશે પછી મળશે? યસ માતાજી. જલ્પા માતાજી. માતાજી, દરેક ચેપ્ટર ના તમે જ્યારે ક્વિઝ ફિનિશ કરી દેશો પછી તમને એ સર્ટિફિકેટ મળશે. ઓકે, થેન્ક યુ. થેન્ક યુ માતાજી. બીજા કોઈને કોઈ પ્રશ્ન હોય તો એમના હાથ ઉપર કરી શકે છે. ક્વિઝ બહુ મહેનતથી બનાવેલી છે, એટલે એવા ચુનંદા પ્રશ્નો શોધી કાઢવામાં આવ્યા છે કે આપણું રિવિઝન બહુ સરસ થઈ જાય. એટલે તમે જરૂર એક ક્વિઝ ધ્યાનથી આપજો. ઘણા લોકોએ હજી નથી આપી, અને હવે તો બીજા ચેપ્ટરની ક્વિઝ પણ જલ્દી આવી જશે, એટલે બહુ ભેગી નહીં કરતા. જેમ જેમ થાય એમ કરતા જવાનું. સારો સ્ટુડન્ટ શું હોય કે રોજે રોજનું કામ રોજ પતાવતો જાય, એટલે તમે પણ રોજે રોજ પતાવજો. અને અમુક કોન્સેપ્ટ નવા લાગે, ડાયજેસ્ટ કરવાના ડિફિકલ્ટ લાગે, ડોન્ટ વરી. આગળ ભગવાન બધું જ ડિટેલમાં સમજાવે છે, રાઈટ? તો એ હજી 18 ચેપ્ટર છે આપણી પાસે, બાકીના 16 ચેપ્ટર છે. બધું જ સરસ રીતે સમજાવશે આપણને. નિધિ માતાજી, તમે પોતાને અનમ્યુટ કરી શકો છો. નિધિ માતાજી. હા, મારો એકચ્યુઅલી આ ક્વિઝ માટે એક પ્રશ્ન છે ગઈકાલનો. એમાં એક પ્રશ્ન એવો છે, એક જ મિનિટ, કે એમાં આ ભાગ્યલક્ષ્મીનો એક પ્રશ્ન છે. કદાચ મેં કાલે મિસ કર્યો તો. એમાં એવો પ્રશ્ન છે કે ભાગ્યલક્ષ્મી અથવા ભાગ્યની દેવી અને અર્જુનની પૂર્વ નિર્ધારિત વિજયના સૂચક તરીકે શ્રી કૃષ્ણ અને અર્જુન દ્વારા ગુણાતીત શંખ ઉડાડવાનું શું મહત્વ છે? મને થોડુંક એમાં મને ખ્યાલ નથી કે એક્ઝેક્ટલી શું છે, અને મારી પાસે કોઈ બુક પણ નથી, એટલે મારે થોડુંક એનું જાણવું હતું. લાઈક 2-3 લાઈન જો તમે કહી શકો ટૂંકમાં. હા, એનો વિડીયો આપણે ગઈકાલનો ગ્રુપમાં પબ્લિશ કર્યો છે, તમે જોઈ શકો છો. ઓકે. અને જસ્ટ ટુ રિપીટ, કારણ કે આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે તમે પૂછ્યો છે, કે આપણે હંમેશા લક્ષ્મીની પાછળ કે ભાગ્યની પાછળ ફાંફા મારતા હોઈએ કે મને આ ઐશ્વર્ય મળી જાય, મને આ ધન મળી જાય, મને સત્તા મળી જાય, મને જે સામર્થ્ય મળી જાય, રાઈટ? એ બધાની પાછળ દરેક વ્યક્તિ કંઈક ને કંઈક પ્રયત્ન કરતો હોય. કોઈ યજ્ઞ કરાવે, કોઈ દાન કરે, કોઈ તપ કરે, કોઈ જ્યોતિષ કરે, ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે. તો ભગવાન જે છે અહીંયા આગળ, એને અર્જુન માધવ કહીને બોલાવે છે. તો માધવ એટલે લક્ષ્મીના પતિ. લક્ષ્મી હંમેશા ભગવાનના ચરણમાં રહે છે, હંમેશા એમની સેવા કરવા માટે તૈયાર હોય છે. એટલે જો માધવ જેની ફેવરમાં હોય, એના ફેવરમાં ઓટોમેટિક ભાગ્યની દેવી અને લક્ષ્મીજી એમના ફેવરમાં થઈ જ જાય છે. એટલે ધેટ ઇઝ ધ પોઈન્ટ ઇઝ હિયર, કે ભાઈ જે અર્જુનની ફેવરમાં શું છે, શ્રી કૃષ્ણ પોતે છે, એટલે ભાગ્ય એમની ફેવરમાં જ છે. ધેટ ઇઝ ધ પોઈન્ટ. ઓકે, હા, થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, ચેટમાં એક ક્વેશ્ચન છે જિગ્નેશ પ્રભુજીનો, કે તમે સૌને માતાજી અને પ્રભુજી કેમ કહો છો? ઓકે. પ્રભુપાદ જે છે, જેમને ઇસ્કોનની સ્થાપના કરી છે, એમને આ પ્રણાલી બનાવી છે કે પહેલા તો તમે એકબીજાને જે કહેવાય કે એક માન આપો, રાઈટ? ભક્તએ ભક્તને માન આપવું જોઈએ. અર્જુન ભક્ત હતો ભગવાનનો, તે હનુમાનજીનું મહત્વ સમજ્યો અને એમની જે ધ્વજા હતી એમાં હનુમાનજીને બેસાડ્યા, કારણ કે એને ખબર હતી કે મોટો ભક્ત જો આપણી સાથે હોય તો આપણું કામ સક્સેસ જ થવાનું છે. તો એવી રીતે આપણે બીજા જે ભક્ત હોય કે બીજા જે પાર્ટિસિપન્ટ, જે બી ડેવોટી હોય, એને પ્રભુ કહીએ. પ્રભુ એટલે યુ આર માય લોર્ડ, આઈ એમ યોર સર્વન્ટ. આ જમાનામાં તો એવું છે કે સર્વિટરશીપ કોઈને ગમતી નથી, રાઈટ? કે હું શું કામ કોઈનો સેવક બનવું? આઈ એમ શુડ બી લોર્ડ, રાઈટ? દેટ ઇઝ મેન્ટાલિટી લોકોમાં ઠોકી બેસાડવામાં આવી છે. બાકી એટર્નલી વી આર સર્વન્ટ ઓફ લોર્ડ. આપણે ભગવાનના સેવક છીએ, રાઈટ? અને ભગવાનના સેવક કેવી રીતે બનાય? તો એના સેવકના સેવકના સેવક બનો તો બનાય. સો આપણે એકબીજાને પ્રભુ કહીએ તો એ એમ છે કે આપણે એમના સેવક છીએ, આપણે એમને માન આપીએ છીએ, રાઈટ? માતાજી જે હોય, મહિલા હોય, એને માતાજી કહીને બોલાવીએ. સો રિસ્પેક્ટેબલ, યુ નો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પરેશ પ્રભુજી, તમે અનમ્યુટ કરી શકો છો. હા પ્રભુજી, મારે ફક્ત એ પૂછવું હતું, એક કદાચ મારાથી મિસ આઉટ થઈ ગયું, કે કૃષ્ણ ભગવાને જે અર્જુનની સમસ્યાનું નિરાકરણ કર્યું, સમાધાન, એમાંથી ત્રીજું છે પાપ અને પ્રવૃત્તિનો ભય.
એ જરા સમજાવશો કે એકચ્યુઅલી જોવા જાવ તો એમને યુદ્ધની અંદર સામે બીજા દુશ્મનો કહેવાય કે પોતાના રિલેટિવ કે પોતાના જેની સાથે એ લોકો રમ્યા અને મોટા થયા, જેની સાથે જેની પાસે રમે એ લોકોને જ મારે છે. તો પાપ અને પ્રવૃત્તિનો ભય જે છે એ કેવી રીતે કૃષ્ણ ભગવાન સમજાવે છે, એ જરા મિસ આઉટ થઈ ગયું. બહુ સરસ. પરેશ પ્રભુ, તમારી પાસે ભગવદ્ ગીતા યથારૂપ છે? નહીં હોય તો લઈ લેજો અને જરૂર વાંચજો. એનો ભાવાર્થમાં બહુ સરસ સમજાવ્યું છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ અહીંયા આગળ એ છે કે હણવાથી પાપ ના લાગે. તો મેઇન વસ્તુ એ છે કે ક્ષત્રિય જે છે એને કોઈ પણ યુદ્ધ માટે પોકારે તો એ જો ભાગી જાય તો એને પાપ લાગે. ભગવાન કહે છે એને લડવું જ પડે. જેવી રીતે યુધિષ્ઠિર મહારાજ છે કે એમને જુગટુક રમવા માટે બોલાવ્યા હતા, તો એમને ક્ષત્રિયને કોઈ જુગટું રમવા અથવા યુદ્ધ કરવા બોલાવે તો એ પાછી પાની ન કરી શકે. એટલા માટે એમને જવું જ પડે. એટલે કે તું ભાગી જઈશ તો તને વધારે પાપ લાગશે. બીજી વાત કે તું જાતે તારા પોતાના સ્વાર્થ માટે લોકોને હણીશ તો તને પાપ લાગી શકે. પણ તું મારી આજ્ઞા પ્રમાણે મારા કહેવાથી નિમિત્ત થઈને જો તું લડીશ અને મને યાદ રાખીને લડીશ અને જે બી મરશે એનું તને પાપ લાગશે નહીં. એટલે આપણે જીવનમાં જીવતા હોઈએ છીએ ને, દરેક ડગલે ને પગલે પાપ થાય છે. મેં તમને કીધું કે આપણે વ્હીકલ ચલાવીએ તો એના ટાયર નીચે કીડી આવીને બી મરી જાય. આપણે કંઈ ખાવાનું બનાવીએ, હું તો એમ કહું કે હું તો બહુ સાત્વિક અને હું ખાલી વેજીટેબલ જ વાપરું છું, પણ આપણે જ્યારે અનાજ પકવીએ એમાં પણ કેટલાય જીવાણુઓનો નાશ થતો હોય. આપણે એને પકવીએ, જ્યારે આપણે રાંધીએ છીએ ત્યારે પણ એની અંદર રહેલા કેટલાય નાના બેક્ટેરિયા જે હોય છે એ મરી જતા હોય છે. એ બધાનું પાપ ના લાગે? એટલે જીવન જીવવામાં પાપ વગર જીવવું તો શક્ય જ નથી. દરેક ડગલે પાપ હોય. પણ આપણે જો આ કામ જેને કહેવાય ભગવાન સાથે કનેક્ટ કરીને કરીએ, સમોર અધર્વે. દાખલા તરીકે તમે આજે આખો દિવસ કંઈકનું કંઈક કામ કરતા હશો, પણ તમારા માઇન્ડમાં બેક ઓફ ધ માઇન્ડ ચાલે કે 8 વાગે 8:15 થાય એટલે મારે ક્લાસમાં જવાનું છે, 9 વાગે એટલે તો ડેફિનેટલી બિફોર ધેટ મારે પહોંચવાનું છે. તો બેક ઓફ ધ માઇન્ડ જ્યારે તમારે આ પ્રવૃત્તિ ચાલતી હોય કે મારે ભગવાન માટે 1 કલાક 1.5 કલાક જે બી કાઢવાનો છે, તો તમારું આખા દિવસનું કામ બી જે કહેવાય કે પાપ મુક્ત થઈ જાય, પવિત્ર થઈ જાય. આ કોન્સેપ્ટ આખો ડિટેલમાં શીલા પ્રભુપાદ સમજાવે છે, બહુ સરસ રીતે સમજાવે છે કે કામ કરવાથી પાપ પુણ્ય નથી. એની પાછળની મેન્ટાલિટી, આપણી માનસિકતા જે હોય એનાથી આપણે પાપ પુણ્યથી બંધાઈએ છીએ. એટલે મન જે છે એ જો ભગવાનમાં લાગેલું હોય તો એ જે હણશે બધાને એનું પાપ એને લાગશે નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વંદના માતાજી, તમે અનમ્યુટ કરી શકો છો. હરે કૃષ્ણ. મારો પ્રશ્ન એ પ્રકારનો છે કે આપણા જે ઇસ્કોનના પ્રણેતા શ્રી સ્વામી પ્રભુપાદજી છે, એમના નામ આગળ જે શ્રીમદ એસી ભક્તિ વેદાંત લખાય છે, તો મિનિંગ એસી નો શું છે મિનિંગ? એ જરાક જાણવું છે, એક કુતૂહલતા છે. હરે કૃષ્ણ માતાજી. શું નામ કીધું તમારું? વંદના મહેતા. વંદના મહેતા માતાજી, અમદાવાદ. થેન્ક યુ વેરી મચ આ પ્રશ્ન પૂછવા માટે. કારણ કે પ્રભુપાદના વિશેનો પ્રશ્ન હોય અને જેના વિશે જેમને આપણને આ પ્લેટફોર્મ આપ્યું કે જેના કારણે આપણે આદાન પ્રદાન કરી શકીએ છીએ ગીતાનું, તો એમના વિશેનો પ્રશ્ન મને જરૂર આનંદ કરે છે. એસી એટલે અભયચરણ. એમનું બાળપણનું નામ અભયચરણ હતું અને અભયચરણ એટલે એના ઉપરનું તો આખું સરસ ભજન પણ છે. પણ એક લીટી હું તમને કહું. ભજહુ રે મન શ્રી નંદ નંદન, ભજહુ રે મન શ્રી નંદ નંદન, અભય ચરણારવિંદ. એટલે ભગવાનના ચરણ કમળ છે, એમાં જો આપણે મન રાખીએ તો આપણે અભય બની જઈએ. એટલે ભગવાનના ચરણ કમળને અભય ચરણ કયા છે. એટલે એમનું નામ એમના માતા પિતાએ બાળપણથી જ અભય ચરણ પાડ્યું હતું. હરે કૃષ્ણ. ખૂબ સુંદર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, એક ક્વેશ્ચન ચેટમાં છે કૌશલ પ્રભુજીનો. કાઇન્ડલી ડિસ્ક્રાઇબ વોટ ઇઝ રાગ અને દ્વેષ. ઓકે. લાઈક એન્ડ ડિસલાઈક, રાગ અને દ્વેષ. એટલે આપણે બહુ નાનપણથી આ બધું ડેવલપ કરતા હોઈએ છીએ ને કે મને આ ગમે ને મને આ ન ગમે. એટલે એના કારણે આપણે કોઈ પણ વસ્તુમાં, વ્યક્તિમાં કે ઘટનામાં આપણને એટેચમેન્ટ, જેને કહેવાય કે લાઈક ઓર ડિસલાઈક થઈ જાય. એટલે એ જે છે એ બંધનનું કારણ બને છે, રાગ અને દ્વેષ. સો ભગવાન એવું કહે છે કે તમે જે કંઈ પણ કરો એ રાગ દ્વેષ વગર કરો. ઇટ ઇઝ ફાઇન. લાઈક ઘણી વખતે આ ઉદાહરણ ચર્ચામાં થતું હોય છે કે તમે તમારી ઉપર કોઈ
ગલત રીતે હુમલો કરે અથવા તો ગલત શબ્દો કહે તો તમારે એને નહીં રોકવા, નહીં જરૂર રોકવાના, પણ દ્વેષ વગર રોકવાના, રાઈટ? તમે ભારત પાકિસ્તાનનું વિચારો તો પાકિસ્તાન વાળા કંઈ સળી કરે તો ભારતના જે જવાબદાર વ્યક્તિએ એની ઉપર એક્શન લેવા જોઈએ કે ના લેવા જોઈએ? જરૂર લેવા જોઈએ, પણ દેટ ઇઝ ધ પોઈન્ટ કે એની પાછળની માનસિકતા શું હોવી જોઈએ કે પરિસ્થિતિને સેટરાઇટ કરવા માટે તમારે જે બી એક્શન લેવા પડે એ જરૂર લેવાના. ભગવાન ના પાડે છે કે એમાંથી પાછા નહીં હટવાનું, પણ તમારે એની પાછળ તમારા કોઈ રાગ કે દ્વેષ ના થવો જોઈએ તમારે એના પ્રત્યે. દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ભગવદ્ ગીતા છે એ ભગવાન શ્રી કૃષ્ણે કહી એ પોતે જ ગૃહસ્થ હતા. અર્જુનને કહી અર્જુન પણ ગૃહસ્થ હતો. અને જેવી રીતે મેં તમને પહેલા પણ કીધું હતું કે ઇસ્કોનના 99.99% જે ફોલોઅર્સ કે જે બી કો અનુયાયી એ બધા ગૃહસ્થ છે. હાર્ડલી 0.01% ઇઝ સ્ટેઇંગ ઇન ટેમ્પલ ઓર સંન્યાસી. કારણ કે આ ગીતા છે એ જે જ્ઞાન છે ગૃહસ્થો માટે, આપણા માટે આપેલું છે. એટલે રાગ દ્વેષ વગર કર્મ કરતા આપણે ધીમે ધીમે ધીમે, ઇવન ખાસ કરીને તો જેમ હરિનામ જપતા જઈએ ને એમ આ ક્વોલિટીઝ ડેવલપ થાય. બીજા એક પ્રભુએ પણ પ્રશ્ન કર્યો હતો ને કે હાઉ ટુ ડિટેચ બોડી એન્ડ સોલ, કેવી રીતે એવું ડેવલપ કરવું? પણ એવો પ્રેક્ટિકલ અનુભવ છે લાખો ભક્તોનો. અને પ્રભુપાદ પોતે અંદર લખે છે, તમે આ વાંચશો ભગવદ્ ગીતા યથારૂપ તો એમાં જેને આમ પાને ઉપરથી આપણને ખબર પડે કે આ બધું ડેવલપ કરવા માટે હરિનામ લઈએ ને તો બહુ જ ફાસ્ટ ડેવલપ થાય છે, ઇઝીલી ડેવલપ થાય છે આ બધી ક્વોલિટીઝ. હરે કૃષ્ણ. થેન્ક યુ આ રાગ દ્વેષનો પ્રશ્ન કરવા માટે. હરે કૃષ્ણ. પરેશ પ્રભુ, તમે ઓલરેડી પૂછી લીધો છે ક્વેશ્ચન, ફરીથી રેઝ કર્યો છે હેન્ડ, તો તમને અનમ્યુટ કરું. ના સોરી, એકચ્યુઅલી મેં રેસ નથી કર્યો, મેં એને લઈ લઉં છું. ઓકે ફાઇન. ઓકે, બીજા કોઈને કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. I think we are good, Prabhuji. We are done. Okay. Thank you. After this meeting, okay, can you please send chapter 2 PDF? Sure. Chapter 2 PDF, ખુશી માતાજી તમે સર્ક્યુલેટ કરી દેજો ગ્રુપમાં. ઓકે, બધાને મળી જશે. હરે કૃષ્ણ. કાલે બધાને વિનંતી છે કે 10 વાગ્યાના સેશનમાં જરૂર જોડાઓ. લિંક ગ્રુપમાં આવી ગઈ હશે, આઈ ડોન્ટ નો, પણ ના આવી હોય તો ફરીથી મૂકી દેવામાં આવશે. સમય હોય તો જરૂર 10 થી 1 જોઈન કરજો. એમાં આઈ થિંક 8મો અધ્યાય તો જલ્પા માતાજી લેવાના છે, રાઈટ માતાજી? હરે કૃષ્ણ. 7મો ને 8મો કદાચ. હા, મને હમણાં મેસેજ આવ્યો છે 8માનો, એટલે જસ્ટ ઓકે. શીતલ માતાજીનો પ્રશ્ન છે પ્રભુજી, હાથ ઉપર કર્યો મેં. આપણે હજી એકાદ પ્રશ્ન તો લઈ શકીએ છીએ. યસ, શીતલ માતાજી તમે તમારો પ્રશ્ન પૂછી શકો છો. હરે કૃષ્ણ. મેં મેહુલ વાત કરું છું. શીતલ વાઇફ છે. ગીતાનો બીજો અધ્યાય આજે સ્ટડી કર્યો, તો એમાં જે શ્લોક નંબર 44 છે તેના અનુસંધાનમાં એક, એટલે અલગ અલગ લોકો અલગ અલગ વાતો કરે છે કે જે પણ ભોગ હોય તે ભોગવી લેવા જોઈએ, અને બીજી એક વિચારધારણા એવી છે કે ના ભાઈ, ભોગ ભોગવવામાં સાર નથી પણ એનો ત્યાગ કરવો જોઈએ. તો આમાં મનમાં થોડા કન્ફ્યુઝન છે. ઓકે, થેન્ક યુ. આવા પ્રશ્નો જે પૂછે ને એ ખરેખર જેને કહેવાય કે ડીપમાં ઉતરીને વાંચતા હોય એવા લોકો જ આવા પ્રશ્નો પૂછી શકે. અને એવા પ્રશ્નો જેને સાંભળીએ તો આપણને બહુ આનંદ થાય કે તમે આ 1-1.5 કલાકની બિયોન્ડ બી થોડો સમય, થોડી શક્તિ અને એનર્જી તમે આની પાછળ ઇન્વેસ્ટ કરી રહ્યા છો. એ જાણીને મને બહુ આનંદ થાય છે. થેન્ક યુ. આ શ્લોક જે તમે કીધો 44મો બહુ જ ફેમસ શ્લોક છે. ભોગૈશ્વર્ય પ્રસક્તાનામ તયા પયત ચેતસામ વ્યવસાયાત્મિકા બુદ્ધિ સમાધૌન વિધીયતે. એટલે જે આ માઇન્ડસેટ છે કે જેટલું મળે એટલું ભોગવી લો, કાલે શું થશે જોવાનું નથી, તો એ બહુ શોર્ટ સાઇટેડનેસ છે. આપણને ભગવાને કીધું કે આપણે હંમેશા અહીંયા છીએ. જ્યારે આપણને એવું હોય કે આપણે અહીંયા કદાચ નહીં રહીએ અને આપણે મૃત્યુ થયા પછી આપણું ખલીવલી, આપણે ક્યાં આવીશું ખબર નહીં અને નહીં જ હોઈએ, એ લોકો આવું બધું વિચારે તો બરાબર છે કે જે મળ્યું એ ભોગવી લો, જીવનમાં મજા જ કરી લો, ખરું ખોટું જે કરવું પડે કરો, ગમે તેમ કરી અને જેને કહેવાય કે આનંદ કરો, ભોગ ભોગવો. અને આવું અત્યારે જ છે એવું નથી, પહેલા બી એવા ઋષિ મુનિઓ હતા. ચારવાક કરીને એક ઋષિ છે, એમનું ઉદાહરણ ભગવાન પ્રભુપાદ આપે છે વારે વારે. નાસ્તિક કોમ્યુનિટી જે ઋષિ હોય ને એમાં એમનું નામ આવે.
તો એ જે છે એમનું એવું હતું કે ગમે તેટલા ખરાબ કામ કરીને પણ આનંદ કરો, દેવું કરીને પણ ઘી પીવો, એવું પણ એક વાક્ય છે, બરાબર, આમાં વેદોમાં. તો એનો મતલબ કે એ લોકો કમ્પ્લીટ નાસ્તિક કોમ્યુનિટી જેને કહેવાય ને એ કોમ્યુનિટી છે. હવે એ તમે પ્રશ્ન પૂછ્યો છે એટલે ડિટેલ આઉટ કરું છું કે આપણા તો અત્યારે નવી જનરેશન છે, બાળકોને એમને નાનપણથી જ આવા બનાવી દેવામાં આવે છે કે ગમે તેટલા શોર્ટકટ લઈ લો લાઈફમાં, ગમે તેમ કરીને ધન ભેગું કરો, ગમે તેમ કરીને તમે જેટલું વધારે થાય એટલું એન્જોય કરી લો, કાલ ઉઠીને શું થશે ખબર નથી. પણ ભગવાને અહીંયા ચોખ્ખું બતાવ્યું કે આ બધા પહેલા પણ હતા, એટલે આપણે બધા પહેલા પણ હતા અને અત્યારે પણ છીએ અને ભવિષ્યમાં પણ રહેવાના છીએ. આ શરીર ત્યજી દીધા પછી પણ રહેવાનું છે, રાઈટ? એટલે આપણે અહીંયા આગળ જે બી કર્મ કર્યા છે, સમજો આપણે ભોગ ભોગવવામાં જ ખોવાઈ જઈશું તો આટલું અલભ્ય જે મનુષ્ય જીવન મળ્યું છે એનો આપણે સાચો ઉપયોગ કેવી રીતે કરીશું? મનુષ્ય જીવન જે એવું કહે છે કે 84 લાખ યોનિમાંથી પસાર કર્યા પછી મનુષ્ય જીવન મળે છે. બહુ જ કિંમતી હોય છે મનુષ્ય જીવન. અને મનુષ્ય જીવન મળ્યા પછી પણ મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે, એટલે એવા હજારોમાંથી કોઈ એકને એવું થાય કે હુ એમ આઈ, વોટ એમ આઈ ડુઈંગ? તમે બધા એમાંના છો. આજે જેને કહેવાય કે આપણી 7 કરોડની ગુજરાતની જનતા હશે અને બહાર જે ફેલાયેલા બધા કન્ટ્રીઝમાં ને એમાં ગણો તો બીજા કદાચ એટલા ને એટલા થાય. એ બધામાંથી આ તમે જેટલા સમજો કે આપણે 400-500 જણા જે ગુજરાતીમાં રજીસ્ટ્રેશન થયું, એટલા લોકોને એવી ચેતના થઈ કે મારે જાણવું જોઈએ કે ગીતામાં શું છે. એટલે હજારોમાંથી એકને એવી ઈચ્છા થાય, એને એક ઈચ્છા થાય એમાંથી એવા હજારોમાંથી એક જણ છે એ ખરેખર નિશ્ચયપૂર્વક પાછળ પડ્યો રહે અને જેને કહેવાય કે આ સત્ય જાણે. એટલે ક્રીમ જે હોય, મેં તમને કીધું હતું ને, એ 18 અધ્યાય પૂરા કરીને એની પાછળ પડી રહે. એટલે તમે જે વિચાર્યું છે એકદમ પરફેક્ટ છે. મનમાં જ્યારે આવો વિચાર આવે ને કે આ જે લોકો વિચારે છે સાચું છે કે આ સાચું છે, ત્યારે સમજવું કે પ્રભુપાદની કૃપા થઈ રહી છે, ભગવાનની કૃપા થઈ રહી છે. જ્યારે આવા બધા પ્રશ્નો ના આવે તો જેમ જીવન ચાલે એમ પેલા ઘેટાના ટોળાની જેમ જીવા જવો તો આવો પ્રશ્ન આવે નહીં મનમાં. પ્રભુપાદ બહુ ક્લિયરલી એના મિનિંગમાં લખે છે, જે મનુષ્ય ઇન્દ્રિય ભોગ તથા ભૌતિક ઐશ્વર્ય પ્રત્યે અતિશય આસક્તિ ધરાવે, આવી વસ્તુઓથી મોહગ્રસ્ત થઈ જાય, તેના મનમાં પરમેશ્વરની ભક્તિ સેવા વિશે સંકલ્પ થતો નથી. પછી તો જાતના વિચાર આવે. પ્રભુપાદ એવું સરસ સમજાવે છે એમના લેક્ચરમાં કે કોઈ લોકોને તરવાની બહુ ઈચ્છા હોય તો એટલું બધું તરવાનું વિચારે કે એને મૃત્યુ સમયે બી તરવાનું યાદ આવે અને બીજા જન્મમાં ભગવાન એને એવી વ્યવસ્થા કરી આપે કે માછલીનું શરીર આપે તો હી કેન સ્વિમ ફોર એવર, બીજું જન્મ રહે ત્યાં સુધી. કોઈને પેલો એર ડાઇવિંગનો બહુ ઈચ્છા હોય, બરાબર, તો બહુ બધું એર ડાઇવિંગ કરતા હોય. ભગવાન કેવો કે ઇફ હી હેઝ સચ વેરી હાઈ વિશ હી કેન હેવ નેક્સ્ટ લાઈફ એઝ અ બર્ડ. તો પક્ષી બનીને અને પછી ઉડ્યા કરો, રાઈટ? એટલે આપણે કેવી ઈચ્છાઓ કેળવવી છે એ આપણા ઉપર નિર્ભર છે. આખું જીવન આપણે ભોગમાં વિતાવશું તો આપણને અંત સમયે યાદ નહીં આવે. આગળ ભગવાન કહેશે અને જે અંત સમયે આપણને યાદ આવશે એ જ આપણને નેક્સ્ટ શરીર મળવામાં મદદરૂપ થશે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રેડમી માતાજી, માતાજીનું નામ શું છે? હરે કૃષ્ણ. નિકેતા મોદી પ્રભુજી નામ છે મારું. યસ માતાજી. હા, મને સવાલ પૂછવો હતો કે ઘણી વખત એવું જોયું છે કે જે બહુ ભક્તિ કરતું હોય અને બહુ સેવા કરતું હોય એને વધારે દુઃખ પડે છે ને જે લોકો નથી કઈ કરતા એ લોકો બહુ વધારે પડતા સુખી હોય છે, એવું બહુ જોવામાં આવે છે. તો એવું કેમ? થેન્ક યુ માતાજી, બહુ સરસ પ્રશ્ન. આ બધા જ ક્લાસમાં આ પ્રશ્ન આવે છે અને આ પ્રશ્ન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે સમજવું. એટલે ખરેખર બધા આ જે પ્રશ્નો આવે છે ને એકદમ હાઈ ક્વોલિટીના પ્રશ્ન આવે છે. નિકિતા માતાજી, થેન્ક યુ. એકચ્યુઅલી આપણે હંમેશા જે જોતા હોઈએ છીએ એ આપણી લિમિટેડ વિઝનના કારણે જોતા હોઈએ છીએ. આપણે પેલું નથી, ઘણીવાર એવું હોય કે પેલું કોઈ પણ ઘોડો હોય કે એને અહીંયા આગળ બે બાજુથી એને એવી રીતે પેલી આંખોની આગળ પહેરાવવામાં આવે કે સીધો જ ચાલ્યા કરે, એ આડો અવળો થાય નહીં. એટલે આપણું પણ વિઝન છે ને એટલું બધું લિમિટેડ કરી નાખ્યું કે આપણને આ લાઈફ જ દેખાતી હોય ને આ લાઈફમાં પણ આટલો જ પીરિયડ દેખાતો હોય. એટલે ત્યારે એ જે બી વ્યક્તિ મજા કરતો હોય, સમજો કે બહુ પાપ કરતો હોય, પણ આપણને એનો એ જ પીરિયડ દેખાય કે જેમાં એ મજા કરતો હોય, કે જ્યારે એના પુણ્યોના ફળ ભોગવી રહ્યો હોય ત્યારે આનંદ કરતો હોય. જેવા પુણ્યના ફળ પૂરા થાય ફટ દઈને એને જે એના બાકીના કર્મો હોય, સમજો પાપ કર્મ હોય કે જે હોય એનું એને ફળ ભોગવવું જ પડે. એટલે ગીતામાં જ્યારે આપણે આગળના અધ્યાયોમાં બધું વાંચશું તો ક્લેરિટી આવી જશે કે ઇટ ઇઝ અ લોંગ ટાઈમ. આપણે એવું સમજવાનું છે કે આપણે અહીંયા શાશ્વત છીએ. અહીંયા એટલે ખાલી પૃથ્વી ઉપર નહીં, એટલા બધા બ્રહ્માંડો છે. ભગવાન આગળ સમજાવશે આપણને. ઘણા કોઈ પણ ગ્રહ ઉપર કોઈ પણ યોનિમાં જન્મ મળી શકે છે.
તો ત્યારે આપણે જે ભોગવવું પડશે એ ભોગવવું જ પડશે. જે ભક્તિ કરતો હોય છે એ કદાચ મેં તમને પેલી વાત કરી ને આગળ કે ભગવાને કીધું કે મેં તને ઉઠાવી લીધો હતો જ્યારે પ્રોબ્લેમ હતો ત્યારે, એટલે એનો સૂડીનો ઘા 100 થી ટળી જતો હોય, પણ તોય એને એવું લાગે કે આ 100 મને કેમ વાગી? એટલે ભાઈ તું તો સૂડી ઉપર ચડવાનો હતો, અને આ એકદમ નાનાથી પતી ગયું વાત, બરાબર. અને બીજી વાત કે ક્યારેક જે એવું હોય કે ભગવાનની કૃપાથી અમુક દુઃખ આવતા હોય, બહુ જ હાયર સ્ટેજમાં ભગવાન એવું વિચારતા હોય. પાંડવો જે હતા એ ભગવાનના અનન્ય ભક્ત હતા, તો એમને કેટલા વર્ષો સુધી લાઈક વનવાસ પણ ભોગવવો પડ્યો, અને એમને લાક્ષાગૃહમાંથી એમને જલાવવામાં આવ્યા, ભીમને જે કહેવાય ઝેર આપવામાં આવ્યું હતું. આ બધું થયું એમની આગળ, તો એમ કહેવાય કે એમને બહુ પાપ કર્યા હતા? દેટ ઇઝ નોટ ધ કેસ. ભગવાનના ભક્તો એવું વિચારે કે હું એવું જીવન જીવું જેવી ભગવાનની ઈચ્છા હોય, એટલે દેટ ઇઝ નંબર 1. અને સ્લોલી ભક્ત જે હોય ને એને એના પરિસ્થિતિનો બહુ બધો એ રહેતો નથી, એટલે ધીરે ધીરે એને ભગવાનની સેવામાં બહુ આનંદ આવતો હોય. અને ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ તમે જુઓ તો ટાઈમ એ એટર્નલ છે, એટલે ત્યારે એ શાશ્વત આનંદ જ કરતો હોય. એટલે હંમેશા શોર્ટ ટર્મ નહીં વિચારવું કે અત્યારે મજા કરે છે તો એનું સારું જ છે ને, અને પેલો આટલી ભક્તિ કરે છે તો બી એ દુઃખમાં છે. તો દેટ ઇઝ ઓલવેઝ શોર્ટ સાઇટેડનેસ. બહુ ટૂંકું વિચારીએ તો આપણને અત્યારનું જ દેખાય. વી હેવ ટુ થિંક લોંગ. કાલે ઉઠીને માણસ ભગવાનના ધામમાં જશે તો સનાતન આનંદ કરશે, અને પેલાનો જો બીજો જન્મ હશે તો એને બધું જ ભોગવવું પડશે જે બી પાપ કર્મ કર્યા હશે. ઇવન આ જન્મમાં પણ કર્મો 3 પ્રકારના હોય છે. એક કર્મ એવો હોય કે જેનો ફટાક દઈને પરચો મળે. દાખલા તરીકે તમે આગમાં હાથ નાખો, તમને ખબર હોય કે ના હોય, નાનું બાળક હોય એને ખબર ના હોય છતાં પણ એ પેલો સળગેલો કોલસો પકડી લે તો એ દાઝવાનો જ છે, એટલે ઇમિડિયેટ રિસ્પોન્સ આવે, એવા કર્મ કહેવાય. અમુક કર્મ એવા હોય કે જે તમને આ લાઈફમાં જ પણ થોડા ટાઈમ પછી ફળ આપે. દાખલા તરીકે આખું વર્ષ મહેનત ના કરે અને પછી પરીક્ષા આવે તો એમાં એને માર્ક્સ ના આવે, રાઈટ? તો આખું વર્ષ કશું ના કર્યું હોય અને પછી 1 વર્ષ પછી એનું ફળ મળે એને, ત્યાં સુધી એને કશું મજા જ કરી શકે. ઓકે, ઓલ રાઈટ, આઈ એમ એન્જોઈંગ, જે કરવું એ કરો, રાઈટ? પણ આફ્ટર 1 year હી વિલ હેવ, જ્યારે બીજો માણસ છે એ આખું વર્ષ ભણતો હશે બિચારો, એ ક્રિકેટ વર્લ્ડ કપની ફાઇનલ જોવા ના જાય, એ ઓલિમ્પિક જોવા ના જાય અને ભણ્યા કરે, અને પછી વર્ષ પછી જ્યારે એનું રિઝલ્ટ આવશે ત્યારે સારું આવશે, અને મે બી હી વિલ બીકમ ગુડ એન્જિનિયર, ગુડ ડોક્ટર, ગુડ લોયર. દેન પછી એનું જે જીવન છે એ જોરદાર રહેવાનું છે, જ્યારે પેલાનું જીવન એટલું સારું નહીં રહે. એટલે આ જીવનમાં મળતા ફળો કહેવાય. ત્રીજા પ્રકારના કર્મ એવા છે કે જેનો ફળ આવતા જન્મમાં પણ નહીં અને ઘણીવાર અનેક જન્મો પછી મળતો હોય છે. ધૃતરાષ્ટ્રની વાર્તા આવે છે. ધૃતરાષ્ટ્ર ભગવાનને પ્રશ્ન પૂછે છે કે ભગવાન મને કેમ આંધળો બનાવ્યો? એટલે એને દ્રષ્ટિ આપવામાં આવે છે. 99 જન્મ સુધી એને કોઈ પાપ નથી કર્યા હોતા, બધા સારા કર્મ કર્યા હોય છે. કે જુઓ કે મને સારા કર્મો કર્યા ને ભગવાન કે એટલે જ તો તને હસ્તિનાપુરનો રાજા બનાવ્યો ભાઈ. પણ 100મો જન્મ હતો, એમાં એને એક પતંગિયું હતું, એની આંખ એને તિનકાથી ફોડી નાખી હતી, અને એના કારણે એને આ જન્મમાં રાજામાં આંધળો બનીને એને જન્મ લેવો પડે છે. એટલે અમુક કર્મોના ફળ બહુ જ વાર લાગે અને અમુક કર્મો ફટ દઈને. મેં તમને એક બીજું ઉદાહરણ આપ્યું હતું કે નહીં, મને યાદ નથી, ઓકે આ બેચમાં નથી આપ્યું. બાંબુ ટ્રી. બાંબુ એટલે વાંસના જે ટ્રી હોય ને, વાંસના જે ઝાડ હોય એને એવું કહે છે કે લગભગ 6 વર્ષ સુધી એને જમીનમાં તમારે પોસતા રહેવા પડે. એની કૂંપળે ના ફૂટે હો, એની કૂંપળે ના ફૂટે. તમારે પાણી પીવડાયા કરવાનું, એનું પ્રોટેક્શન કરવાનું, એના ખાતર નાખ્યા કરવાની, અને પછી જ્યારે એ બહાર નીકળે ને તો 6 વીકની અંદર એ 250 ફૂટ બહાર હોય બાંબુ ટ્રી. તો કર્મના ફળનું મહત્વ એ છે કે ઘણીવાર અંદર એના મૂળ પસારતું હોય, મૂળ જેટલા ફેલાય અને પછી એ સ્ટ્રેટ, નહીં તો આટલી કોઈ વસ્તુ આટલી 250 ફૂટ હવામાં સ્ટ્રેટ ઊભી રહે, ગુરુત્વાકર્ષણની વિરુદ્ધમાં ના ઊભી રહી શકે, પણ બાંબુ ઊભું રહે છે કારણ કે 5 વર્ષ એને નીચે મૂળ ફેલાયા છે. એટલે કર્મના બીજ છે એના મૂળ ફેલાવતા રહે, આપણને ખ્યાલ ના આવે, પછી જ્યારે ફણગો ફૂટે ફટ દઈને બહાર. આવા તો અનેક ઉદાહરણ છે. આઈ થિંક ધીસ ઇઝ સફિશિયન્ટ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. આજના ક્વેશ્ચન્સ તો ડન થઈ ગયા. ઓકે ડન. તો આપણે આજે એન્ડ કરીએ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે. કાલે શક્ય હોય તો જરૂર તમે શ્લોકા ચેન્ટિંગમાં અને હરિનામની જે આપણે જપ કરીએ છીએ એમાં જરૂર જોડાજો, અને સવારે સમય હોય તો ગીતાના 700 શ્લોકના પઠનમાં જોડાજો. પ્રભુજી, આઈ થિંક આમ તો કદાચ કહેલું છે પણ મને બહુ યાદ નથી, પણ એ સિવાય બી સવારે અર્લી મોર્નિંગ 5:30 આપણે જપ કરતા હોઈએ, મતલબ આપણી જે લિંક છે ટેમ્પલની
એમાં જપ શરૂ જ હોય છે 5:30 થી લઈને 6:30 સુધી. તો એમાં બી આપ જોડાઈ શકો છો, જેથી તમને બીજા ડિવોટીઝ નો સંગ મળે જેમાં બધા જ જપ કરતા હોય છે ઘરે બેસીને. તો એ બહુ જ ઉત્તમ સમય હોય છે, તો એમાં બી તમે જોડાઈ શકો છો. થેન્ક યુ માતાજી. યસ, આ એનાઉન્સમેન્ટ જરૂરી હતું એકચ્યુઅલી. આઈ ડોન્ટ નો એની લિંક મૂકી છે કે નહીં. ખુશી માતાજી, તમે લિંક મૂકી છે આની? મોકલી દેશો પ્રભુજી. હા હા ના પ્રભુજી, મોકલી દઈશ. હા, એની ટેમ્પલ પ્રોગ્રામની લિંક મોકલાવો. સેંકડો લોકો સવારના બ્રહ્મ મુહૂર્તમાં જાગીને 4:30 મંગલા આરતી થાય. ઇસ્કોનમાં વર્લ્ડ વાઇડ જેટલા બી મંદિર છે બધામાં 96 મિનિટ બિફોર સનરાઈઝ, સૂર્યોદય ના 96 મિનિટ પહેલા બ્રહ્મ મુહૂર્ત કહેવાય, ત્યારે મંગલા આરતી થાય ઇસ્કોનના મંદિરમાં. આસામમાં જાઓ તો રાતે 2:30 વાગે આરતી થાય, કારણ કે ત્યાં 4 વાગે સૂર્યોદય થઈ જાય. અને એ મંગલા આરતી પછી બધા ભક્તો સાથે મળીને 16 માળા હરે કૃષ્ણ મહામંત્રની કરતા હોય. તમે એમાં જોઈન કરો, અદ્ભુત આનંદ આવે. અને જલ્પા માતાજી 5:30 વાગે તો પ્રભુજી આઈ થિંક ભાગવતમ ઉપર બી એક શ્લોક લઈને એનું નામાનિષ્ઠા પ્રભુ એને સમજાવતા હોય છે. 5:45 નામનિષ્ઠા પ્રભુ એક શ્લોક ભાગવતમ નો સમજાવે છે 15 મિનિટ. અને એ સિવાય બી મતલબ બીજા કોઈને ભાગવતમ આગળ દરરોજ વાંચવું હોય તો નામનિષ્ઠા પ્રભુ સવારે 8:15 ની એક બેચ લે છે સેમ લિંક ઉપર, જેમાં એ 1 થી 2 શ્લોક ડિટેલમાં સમજાવે છે. અડધો કલાકની એ બેચ હોય છે 8:15 થી 9:45. તો એમાં બી જોડાઈ શકો છો. યસ યસ, ઓકે, થેન્ક યુ. આપણે વૈષ્ણવ પ્રણામ કરીએ અને પછી છૂટા પડીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ વેરી મચ. તમારા બધાનો આભાર છે જોઈન કરવા માટે. કાલે જરૂર નવા ઉત્સાહ સાથે, નવા નિશ્ચય સાથે અને નવા ધૈર્ય સાથે પધારજો. હરે કૃષ્ણ.